પ્રાર્થના માટે પોતાની જાતને તૈયાર કરીએ, કમર ચટ્ટા, કમર ચટ્ટા, ગરદન સીધી, મનને શાંત કરીશું, કોમળતાથી આંખો બંધ, બંને હાથની જ્ઞાન મુદ્રા અથવા ધ્યાન મુદ્રા બનાવો, ખભા રિલેક્સ, શરીર સીધું પરંતુ શિથિલ રાખો, આજુબાજુ વિચારોમાં ભમતા મનને ત્યાંથી ખેંચી અને પોતાના શ્વાસ ઉપર સ્થિર કરો, અંદર આવતો શ્વાસ અને બહાર નીકળતો પ્રશ્વાસ એમને સાક્ષી ભાવે જુઓ, પોતાના દરેક શ્વાસનું સાક્ષી ભાવે અવલોકન કરો, મનને શાંત કરવાનો પ્રયત્ન કરો, સતત ભાગતું મન શાંત કરવું મુશ્કેલ છે પરંતુ અશક્ય નથી, ચાલો આપણે પ્રયત્ન કરીએ મનને શાંત અને એકાગ્ર બનાવીએ। હવે મનને પ્રભુના ચરણોમાં સ્થિર કરીએ, એક ઊંડો શ્વાસ લો, પૂરા ઓ गुरुर्ब्रह्मा
परमेश्वरः गुरु साक्षात् परब्रह्मा तस्मै श्री गुरवे नमः तस्मै श्री गुरवे नमः तस्मै श्री गुरवे नमः श्री सद्गुरुदेवती जय श्री कृष्ण चंद्र भगवान की जय ओम नमः पार्वती पतये हर हर महादेव आंखों हजी बंद रजरेशन भगवान साथे में एक तानो अनुभव करो प्रार्थना करवा थी जे वाइब्रेशन उत्पन्न थया छे एनो अनुभव करो मन मा शांति थई छे मन शांत बन्यु छे एकाग्र बन्यु छे एनो अनुभव करो बन्ने हाथ ने परस्पर घसी बन्ने हथियारों ने घसो धीरे थी बन्ने आंखों पर मुको चेहरा पर मसाज करी धीरे थी कोमलता थी आंखों खोलो चेहरा पर एक सरस मजानु हास्य खूब सरस आभार फरी थी आज ना दिन से हमारे साथ जोड़ा माटे आप सबनो खूब खूब आभार आप सबनो हार्दिक स्वागत करो आज ना दिन से उपस्थित सर्वे आचार्यगण श्रेयार्थी परमार्थी सेवाधर्मी सर्वे वडिलो माताओ भाइयों बहनों अने नाना नाना भूलकाओ सर्वने सस्ने जय भगवान आप सौनु पर एक बार आजना कार्यक्रम में स्वागत छे कथा सत्संग में खूब मजा आवे छे ने अने जारे गरबा गाता होय त्यारे तो और मजा आवे छे बराबर ने चलो तो हमें वधारे समय न लेता अपने आजनो कार्यक्रम चालू करिए छे प्रमोद भाई ने हूँ विनंती करू छु के कार्यक्रम नी शुरुआत प्रथम नमो श्री गणपति प्रथम नमो श्री गणपति फिर वंदु जगदीश श्री सत्य गुरु के चरण में बाद नमा सतगुरु कृपालु ब्रह्म रूप उन समनै दातार राजर्षि भव सिंधु में नैया थे तो मैं बालक प्रभु आपको तुम मेरे सिरताज मैं बालक प्रभु आपको तुम मेरे सिरताज शरण पड़ा हूँ आपकी रखियो में मैं
મથુરા થી ગોકુલ વ્રજતા આવીને મથુરા થી ગોકુલ વ્રજતા કેવી કેવી લીલાઓ કીધી તમે શ્યામ જેરી દવણ લઈ આવી માસી પૂતના જેરી દવણ લઈ આવી માસી પૂતના છાતીને ચૂસી તમે લીધા એના પ્રાણ કેવી કેવી લીલાઓ કીધી તમે જ્ઞાન આવીને મથુરા થી ગોકુલ વ્રજતા કેવી કેવી લીલાઓ કીધી તમે જ્ઞાન માટી ભર્યું મુખ જશોદા ખુલાવે માટી ભર્યું મુખ જશોદા ખુલાવે તેને બતાવ્યું તમે મુખમાં બ્રહ્માંડ કેવી કેવી લીલાઓ કીધી તમે રમતા દડુલિયો રમતા દડુલિયો જય પડ્યો ધરામાં સોતના બહાને નાથ્યો કાલી નાગ કેવી કેવી લીલાઓ કીધી તમે આવીને ગોકુલ વ્રજતા કેવી કેવી લીલાઓ કીધી તમે અસુરો અગબક સકટ ને માર્યા અસુરો અગબક સકટ ને માર્યા
असुराग बक सकट ने मारा ब्रजवासियों नो है ब्रजवासियों नो करो उदार केवी लीलाओ की दी तमे प्याम केवी लीलाओ की दी तमे प्याम आवे ने मथुरा ते गोकुल व्रज धाम गोपी ने गोपी ने में गोबर साव्या कचली आंगड़ी तोड़ो तमे पाड़ कचली आंगड़ी तोड़ो तमे पाड़ केवी लीलाओ की दी तमे काडूड़ी खूब जाना चंदन स्वीकारिया काडूड़ी खूब जाना चंदन स्वीकारिया कुड़ी ने रूड़ी करी वर्षा व्यूवाल केवी लीलाओ की दी तने आविने मथुरा की गोकुल व्रज धाम केवी लीलाओ की दी तने मथुरा जय मामा कंस ने संहारो ऐ मथुरा जय मामा कंस ने संहारो मथुरा जय मामा कंस ने संहारो जेल माथी छोड़ाव्या मात ने तार जेल माथी छोड़ाव्या मात ने तार केवी लीलाओ की दी तमे प्यार गायू चरित्रा राजर्षिये भावे लीला दर्शन नो
लीला दर्शन नो ली तो लीला दर्शन नो ली तो लाओ केवी केवी लीलाओ की तुम आवीने मथुरा थी गोकुल व्रज का केवी केवी लीलाओ की दिखने का केवी केवी लीलाओ की दिखने का कृष्ण कन्हैया। तो गई काले अपने शास्त्री जी कृष्ण जन्म तो कराई दीदो बराबर ने, दसम स्कंद मा अपनो प्रवेश थयो। दसम स्कंद एटले निरोध लीलाओ गणाय, कृष्ण भगवान नी लीलाओ गणाय, अद्भुत लीलाओ गणाय बधी बराबर। व्रज नी लीलाओ छे बधी, व्रज मा बधा आत्मनिवेदन जे प्राप्त करी लीधो होय, अपनी नवदा भक्ति ना नव अंगो छे ने, श्रवण स्मरण अर्चन कीर्तन वंदन पाद सेवन सख्य दास्य सख्य अने पछी आत्मनिवेदन। आत्मनिवेदन एटले जेने आत्म साक्षात्कार करी लीधेलो होय तेवा भक्तो, पराभक्ति मां जेनो प्रवेश थई गयेलो होय, योगनी भाषामां कहीए तो जेनो राजयोगमां उच्च कक्षामां प्रवेश थई गयेलो होय, ए बधा पराभक्तिना। कृष्ण भगवाने जे व्रजमां बधी लीलाओ करी ए बधी पराभक्तिना, बधा भक्तो हता उच्च कोटिना, बधा सिद्ध मुनिओ हता, सिद्ध ऋषिओ हता, समाधिमां स्थित ए हता, श्रुतिओ हती, देवो हता। रामावतारमां भगवानने केटलाय ऋषि मुनिओ मळ्या, एमने भगवाने प्रोमिस आप्युं हतुं के तमने हुं कृष्ण लीलामां बधो मारो मारा बधा चरित्रनो तमने हुं लाभ आपीश। तो व्रजमां जे व्रज छे एनो अर्थ पण छे विशाळ व्यापक ब्रह्म तत्व, जो त्यां बधी लीलाओ करी, पूतना मारी, जसोदाने मुखमां ब्रह्मांड खोट बताड़ दीधो, अर्जुन ने तो दिव्य दृष्टि की जरूर पड़ी थी, जसोदा ने तो यही नहीं पड़ी, एमने मज बताड़ दीधु तो आखो दिव्य दर्शन। ए केटला बधा भाग्यशाळी गुरुजी ने, एक बहु सरस भजन छे पछी आपणे जोईशुं। वाह वाह रे भाग्य जसोदा जी, भगवान ने मात बनाया जी, भगवान ने मारता ने लाकड़ी मारता ने धमकावता ने दोरडे पण बात देता ने, एवी बधी लीलाओ ए जसोदा ने बताई, वात्सल्य भक्ति जेने कहेवाय। पछी झेरी नाग ने एमांथी बधा एमना मित्रो हता बधा भगवान नी जोड़े सुदामा ने श्रीदामा ने बधा, एमने बधाने मुक्त राख्या, आपणे काली नाग ने मार्यो, ए बधा पाछा गुढार्थ अर्थो पण छे। भागवतमां जे बधा घणा अर्थो छे ए बधी पराभक्तिना छे, जे जी अपराभक्ति नथी समझता प्रोपरली ए पराभक्तिमां केवी रीते एनो प्रवेश थाय। चीरहरण लीला, काली नागनी दमननी लीला, ए बधी अत्यंत गूढ़ छे लीलाओ। बापूजीनुं नारद भक्ति सूत्र आप वाँचजो तो एमां चीरहरण लीला शू छे, काली दमन लीला शू छे, गोपीओनी जोड़े लीला शू छे। सामान्य वर्ग तो एम के कहे भाई कृष्ण भगवान आवा पारकी स्त्रीओ जोड़े रमे ने चोरी करे ने नटखटता करे ने मस्ती, पण ए बधा समाधिनी भाषाओमां छे, ए जे उच्च प्रकारना योगीओ होय ए ज एने बधी समझी शके, आपणो सामान्य माणसनो एमां प्रवेश शक्य नथी। तो आवी बधी लीलाओ करी, असुरो मार्या, अगबक सकट ने मार्या, बधाने मार्या, पछी काळोड़ी कुबजा हती, ए कुबजा एटले आपणी दूषित बुद्धि, ए बधाना घणा रहस्यो छे, आपणे क्यारेक बधुं शास्त्रीजी ने आपणने समजावशे बराबर। पछी मथुरामां जई पछी व्रजने छोड्यु, 11 वर्षनी उमरे बधाने भगवाने खोटा खोटा वायदा कर्या, गोपीओने बधाने पटाई दीधी, नंद बाबा ने पटाई दीधा, यशोदा ने पटाई दीधी, मित्रों ने पटाई दीधा। हवे एमनु अवतार कार्य जे हतुं ने, भगवाने
ગીતામાં પ્રોમિસ આપ્યું હતું ને, યદા યદા હિ ધર્મસ્ય. હજુ તો એમને બધા કેટલા બધા કામો કરવાના હતા. અહીંયા હવે ગોકુળમાં માખણ ખાઈને કઈ ગોપીઓ જોડે રમે તો કઈ થોડો રાગ આવે, એમને બીજા બધા પણ કામો કરવાના હતા. એટલે મથુરા ગયા. મથુરા એ પણ શબ્દ સમજવા જેવો છે. મથ ધાતુ માંથી એ ઉદ્ભવ્યો છે. મથ એટલે ક્ષુબ્ધ મનથી આકુળ વ્યાકુળ થવું, એને આપણે શું કહીએ છીએ? મથુરા કહીએ છીએ. મથુરા નગરી બધી ભ્રાંતિ વાળી, બધી માયાવી, અટપટી, અને ત્યાં જે બધી લીલાઓ કરી, વ્રજમાં કરી લીલાઓ, એ બધી ભાવાત્મક લીલાઓ કરી, અને મથુરામાં જે લીલાઓ બધી કરી એ બધી અપરાભક્તિ વાળા જે બધા હતા, ગૌણી ભક્તિ વાળા જેને કહીએ આપણે, એ બધા આગળ એમને લીલા કરી, અને આપણા ષોડશ ઉપચાર ભગવાનના એ બધી એમાંથી ઉદ્ભવી. ભગવાનને વસ્ત્ર ચડાવવાના, ભગવાનને ભોજન ચડાવવાનું, ને ભગવાનને ફૂલાર ચડાવવાના, ને ભગવાનને ચંદન સ્વીકાર્યું, ને એ બધું લીલાઓ છે ને, એ બધી આપણી ષોડશ ઉપચાર ને ક્રિયાત્મક ભક્તિ. તો એ બધી લીલા કરી, કંસને માર્યો, બધું જોઈ લીધું, બધાને મથુરામાં બધાને આનંદ કરાયો, જેલમાંથી પોતાના મા બાપને છોડાયા, રાજ્ય હતું તે રાજ્ય લીધું નહીં, એમના સસરાને દાદાને આપી દીધું. પછી ત્યાંથી ભગવાનનું યજ્ઞોપવિત થયા, અને યજ્ઞોપવિત પછી ક્યાં ગયા? વિદ્યા ભણવા માટે ગયા. ક્યાં ગયા? વિદ્યા ભણવા માટે. જો કૃષ્ણ ભગવાન તો પૂર્ણ અવતાર છે ને, 16 કલાવર અવતાર છે, તો એ શું કર્યું? ગુરુના આશ્રમમાં વિદ્યા ભણવા ગયા. એમના કુલ ગુરુ ગર્ગાચાર્ય હતા, પણ જે ભણવા ગયા તે કયા આશ્રમમાં ભણવા ગયા હતા? એ આશ્રમમાં એમને ભણવા મૂક્યા. બરાબર. તો એવું એક સરસ મજાનું ગુરુજીનું ભજન છે. હવે જે આપણે મેં તમને ભક્તિની કીધી, તો ભક્ત અને ભગવાન વચ્ચે પ્રેમનું આદાન પ્રદાન જે આપણે કરીએ ને, પહેલામાં તો જો ભગવાન સમક્ષ છે ને, શ્રવણ કરીએ, કીર્તન કરીએ, વંદન કરીએ, અર્ચન કરીએ, પાદ સેવન કરીએ, ત્યાં સુધી ભગવાન આપણી સન્મુખ પ્રત્યક્ષ હોય એ જરૂરી નથી. આપણે આઇડોલ કે મૂર્તિથી બધું એ ચલાવી શકીએ છીએ ભગવાનના સ્વરૂપને. પણ પછી આગળની જે ભક્તિ છે દાસ્ય, અને એના માટે જ્યારે ભગવાનના આપણને પ્રત્યક્ષ દર્શન થાય, ભગવાનનો સાક્ષાત્કાર થાય, પરમાત્માનું મિલન થાય, ત્યાર પછી એ ભાવ આપણને પ્રગટે. તો ભક્ત અને ભગવાન વચ્ચે 4 પ્રકારના ભાવોથી આપણી ભક્તિ એક્સપ્રેશન આપણે કરી શકીએ. પહેલું આવે દાસ્ય, એટલે ભગવાનને પોતાના સ્વામી ગણવાના, માલિક ગણવાના, અને પોતે એના શું રહેવાનું? સેવક. એ દાસ્ય. બધી જ રીતે આપણે હનુમાનજીનું શ્રેષ્ઠ ઉદાહરણ જે કે તે બધું કરવાનું. પછી સખ્ય, ભગવાનને પોતાના મિત્ર માનવાના. આપણે એક શ્લોક બોલીએ છીએ ને, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ. સખા તરીકે આપણા ભગવાનને મિત્ર પણ માની શકાય. માતા તરીકે પૂજો, આપણે માતા તરીકે અંબા લક્ષ્મી એ સ્વરૂપે ભજીએ છીએ. પિતા તરીકે આપણે બ્રહ્મા વિષ્ણુ મહેશથી ભજીએ છીએ. ત્વમેવ માતા પિતા બંધુ ભાઈ તરીકે આપણે ભગવાનને ભજીએ, એમ સખા તરીકે, પતિ તરીકે, પ્રેમી તરીકે પણ આપણે ભજી શકીએ છીએ. તો ત્યાર પછી દાસ્ય ભાવ, પછી સખ્ય ભાવ આવે. એનાથી પાછો ચડતો હોય. દાસ્ય ભાવમાં તો સેવક છે, એની જોડે સંકોચ, કોઈ જાતનો આત્મીયતા ખરી, પ્રેમ ને શ્રદ્ધા ને આજ્ઞાનું પાલન તો સરખું જ છે. પણ દાસ્ય ભાવ, સ્વામી જોડે કોઈ જાતની આર્ગ્યુમેન્ટ નહીં કરવાની, જે કે એ કરી જ દેવાનું, અને એમનું મહાતમ્ય જે ઐશ્વર્ય છે એને પૂરેપૂરું રિસ્પેક્ટ રાખવાનું. જ્યારે સખા ભાવમાં, એનાથી પાછો ચડિયાતો આવે. સખા ભાવમાં ભગવાનને શ્રદ્ધા, ભક્તિ, પ્રેમ, આજ્ઞા તો એટલું સેમ જ છે, પણ થોડોક ડિફરન્સ આવે. સ્વામી ભાવમાં અને સેવક ભાવમાં આચરણ કરી જ દેવાનું. જ્યારે સખા ભાવમાં ભગવાન આર્ગ્યુમેન્ટ કરે,
अर्जुन ने कीधु लड़, तो के ना भगवान आ मारा सगा थाय ने, मारा मामा छे ने काका छे ने, केवी रीते मारू ने, आ मारी बुद्धि ने बधु, केटली आर्ग्युमेंटो करी घणी जगाए। एटले भगवान ने पोते एम समझे छे के एकदम एमनो आज्ञा नु पालन करवानु एवुं नहीं, ए भक्ति मां एम था भगवान नो हूँ छू एम भगवान मारा पण छे। भगवान जो मने कई कही सकता हो तो मने एमने कहेवानो अधिकार छे, एमनी जोड़े आर्ग्युमेंट पण हूँ करी शकू, भगवाने मने पूछवू पण जोईए, मारी सलाह पण लेवी जोईए, पछी सरेन्डर थई जाय वात जुदी, पण ए थोड़ुक ऐश्वर्यनु एमां थोड़ुक पाछो घटाड़ो आवे, दास्य भाव वालो तो पण आमां प्रेम वधारे होय, पाछो आ उत्तर उत्तर चढ़ियातो छे, दास्य करता सख्य वधे भक्तिमां। एटले ए अने पछी तमे जुओ ने आपणे गीतामां भगवान नुं विराट दर्शन कर्युं, पछी अर्जुन कहे छे करे भगवान तमारुं साचुं स्वरूप आवुं हतुं, हूँ सखा भावे मैं तमने सखा कीधा होय, वने भोजने मित्राचारी में हूँ तमारुं ऐश्वर्य भूली गयो भगवान, तो मने क्षमा करजो। तो ये सखा भाव छे, मित्र भाव छे, एक बीजा जोड़े हड़वू भड़वू बेसे उठे, स्वामी सेवक में एवं भगवान ऊपर बैठा हो तो सेवक नीचे ज बेहे, पण सखा में एवं ना होय, सखा तो जोड़े बैठा होय, ताली आपे, जोड़े खाय पण खरा, मजाक मस्ती पण करे, एक बीजानी वात पण करे। अर्जुन ने पोतानी बहन पण आपी दीधी थी, लई जा लो मेरज कर दे जा सुभद्रा तारी, तो ये सखा पण भगवाने ये पण रोल श्रेष्ठ कर्यो तो बराबर। सखा तो अत्यारे आपणे छे ने जूनिया बहु छे, शेरी मित्रो सौ मळे, ताली मित्रो अनेक, बधा कई भाईबंधो होय, आ दुनिया में साचो मित्र मळवो ए पण सद्भाग्यनी निशानी छे। साचो मित्र केवो होय, ढाल जेवो होय, सુખમાં પાછળ હોય। ઢાલ શબ્દ નવી પેઢીને તો કદાચ નહીં ખબર હોય, ઢાલ એટલે શું, એક કાચબાની છાલમાંથી કેવું એ બનાવતા, એટલે યુદ્ધમાં પહેલા તલવારોથી લડાય તો તલવારનો ઘા આવે ને તો આમ ધરી દેવાનો, એટલે ઢાલ પરવાગે, કાચબાની છાલ એટલી મજબૂત હોય કે એના પર ઘા ઝીલે। તો મિત્ર દુઃખમાં ઢાલ સમાન આગળ આવી જાય, અને પછી સુખ આવી જાય, લડાઈ બડાઈ બંધ થઈ જાય, એટલે ઢાલને ક્યાં રાખી દેવાની, પાછળ ભરવી દેવાની। साचो मित्र अपना सुख दुख में, दुख में तो जोड़े ज रहे, सुख में ए पछी पाछो आगो रहे, एने अपने हृदय नी वात पन करी शकीए, कोई पन वात होय अपने मित्र ने करी शकीए, मित्र अपनो साचो दरेक अपने पण ए साचा। अत्यारे तो एक शेर छे ने, भगवान दुश्मनों ने तो हूँ फोड़ी लईश, मित्रों थी बचावजे, आपने मित्र करीने पाछळथी घा करता होय एवा पण मित्रों अतर होय, पण साचा सखा मळवा ए किस्मत की वात छे। पछी सखा पछी वात्सल्य भाव आवे, एनथी चढ़तो यशोदा कौशल्या, मैं तमने पहला कह्युं एम के एमने धमकावता मारता दुरडे बांधी देता, पाछू एमने ऐश्वर्य भूली जाए, पाछा भगवान लीला करे पाछी खबर पड़े कि ओहो आ तो भगवान छे, पण एमने भगवान स्वरूपे नहीं, तो बाळक रूपे बधुं ज एमने करे, भगवान तमे खरा पण हूँ तमने जूठू बोलिया, तमने चूटी खणीश, केड़े चूटी खणीश, तमने बांधी दईश, तमने धमकाई दईश, तमने घरमाय पूरी दईश। वात्सल्य भाव पछी एनाथी उच्चतर आवे माधुर्य भाव, एमां बिल्कुल अनन्य भाव जे गोपीओनो हतो, गोपिकाः गुरुवः प्रोक्ता। भगवान कहे छे अर्जुन ने एक वखते के गोपीओ ज मारी सर्वस्व छे, गोपीओ मारी शू नथी, मारी गुरु, मारी शिष्या, मारी सहायका, मारी मित्र, मारा हृदय नी वात जाणनार, मारा माटे ज जीवे छे, एमने मारा सुख माटे कोई जातनु संसार नी आसक्ति नथी। गोपीओनु मारा पर अत्यंत ऋण छे, गोपी भावनी प्राप्ति करवी पण अघरी छे, एटले कृष्ण भगवान एनो आखो गोपी भाव माटे गोपी बनवू पड़े, नारद भगवान ने गोपी भाव माटे नारदी बनवू पड़ीतुं, अर्जुन ने गोपी भाव समझवा माटे अर्जुनी बनवू पड़ीतुं, शंकर भगवान ने गोपी भाव जोवा माटे શંકર ભગવાનનું ગોપેશ્વર મહાદેવ છે ને મથુરામાં એ બનવું પડી ગયું। તો સખા ભાવનું એક આપણે ગુરુજીએ સરસ ભજન રચ્યું છે, આપણે એ જોઈએ। તો સખા ભાવે ત્રણ ચાર ભક્તો હતા, એક તો બચપનમાં જે બધા હતા સુબલ ને શ્રીદામાં, એ બધા ભગવાન જોડે બાચપણમાં રમતા, ભગવાન ક્યારેક હારી જાય ને તો રિસાઈ જાય તો પછી ભગવાનને એમ કહી દે ચાલ તું આવી અંચય કરું તાર જોડે અમે રમીએ નહીં,
તારે દાવતું નથી આપતો, પાછા બલરામ આવે સમજાવે સુરદાસ નું પદ છે ને, ખેલન મેં કાકો ગોસૈયા હાર જાવત રૂઠત રૂઠત જાત. સુરદાસ ના એવા બધા ઘણા પદો છે. એ બધા બાળપણમાં એમની જોડે રમતા, ભગવાનને મારતા, ભગવાનને દોડાવતા, ભગવાનને ધમકાવતા, બધા જોડે રહેતા. એ બચપનના ભક્તો હતા વ્રજના, અને બધા ભગવાને એમનું બધું રક્ષણ કર્યું હતું. એમને એટલી જ ખબર કે આ કૃષ્ણ બધું જ કરી શકે. ટચલી આંગળીએ ગોવર્ધન હવું ઊંચકી નાખે, આવા અજગરને મારે, અકબકને મારી નાખે, એમને બીજી કશી ખબર નહીં. એમને તેમ કે આપણો કૃષ્ણ બધું જ કરી દે. અને બિચારા પછી એમ થાય, એટલે પેલો ગોવર્ધન ઊંચકીને તો કેટલા લોકો તો હાથ લાગે, તારો ભાઈ હાથ દુખી ગયો છે, તારો હાથ દુખી ગયો છે. એ બિચારા પણ ઐશ્વર્ય જાણતા હતા. એ મેં તમને પેલું કીધું ને કે ગોપ ગોપિકાઓ એ બધા સામાન્ય નતા, હજારો લાખો જન્મની તપસ્યાઓ કરેલા પરાભક્તિના ઉચ્ચ ભક્તો હતા. અને પછી સાંદીપનીના ગુરુકુળમાં ભગવાન ત્યાં ભણવા ગયા ત્યારે સુદામા કરીને હતા, એક મિત્ર થયા. પછી અર્જુન એ પણ એમનો સખા ભાવ જોડ્યા હતો, અર્જુનના પણ ઘણી આખી વાતો છે. પછી સુગ્રીવ એ રામ અવતારમાં ભગવાને સુગ્રીવ જોડે પોતાની સખાભાવથી એ કરી હતી. તો ભગવાને આપણે અહીંયા સુદામા જોડેનો ગુરુજીનું એક બહુ સરસ ભજન છે આપણે જોઈએ. સાંદીપની ના ગુરુ કુળમાં ભણતા ગુરુ કૃષ્ણ અને સુદામા વચ્ચે પેરુ પંથી પંતાય વિદ્યા વર્ષો ના વાણા એક બીજા નવ તુલાણા. સાંદીપની ના ગુરુ કુળમાં ભણતા ગુરુ ભાઈ કૃષ્ણ અને સુદામા વચ્ચે, કૃષ્ણ અને સુદામા વચ્ચે ભેરું બંધી બંધાય વિદ્યા વર્ષો ના વાણા એક બીજા નવ ભૂલાણા. વિદ્યા વર્ષો ના વાણા એક બીજા નવ ભૂલાણા. મેં તમને કહ્યું ને કયા ઋષિ, સાંદીપનીના. જો ભગવાને જન્મ્યા તો એમને ગુરુ કરવા પડે. અત્યારે કેટલા સંપ્રદાય વાળા ગીતામાં બધું માને, પણ એ પોતે ગુરુ તો કે ના, ગુરુની કઈ જરૂર નથી. ગુરુ નહીં, ભગવાન પોતે પૂર્ણ અવતાર હતા તો એ ગુરુ કર્યા હતા. રામજીએ પણ અવતાર લીધો તો રામ અવતારમાં પણ ગુરુ હતા. કોણ હતા રામજીના ગુરુ? સાંભળવા વાળા તમારો અવાજ સંભળાય નહીં, પણ આ તો પૂછું છું. વિશ્વામિત્ર અને વશિષ્ઠ. એ વિશ્વામિત્ર ઋષિ આપણા જે છે ને કાયાવરણનું જે તમે જ્યોતિર્લિંગ જુઓ છો ને, એ કોને સ્થાપ્યું છે? વિશ્વામિત્ર મુનિએ સ્થાપેલું છે. ગાયત્રી મંત્રનો ઉદ્ભવ એ આપણા કાયાવરણ તીર્થમાંથી થયો છે. એટલે બાપુજી કહે છે ને, ઓમ મંત્ર ને ગાયત્રી મંત્ર જે જપે જપનારો સિદ્ધ બની જાય. તો વિશ્વામિત્ર અને વશિષ્ઠ ઋષિ એ રામના ગુરુજી હતા. બધાએ મર્યાદા સ્વીકારી છે. એ પૂર્ણ હતા, ભગવાન હતા, પણ એમને ખબર હતી કે આ કળિયુગ ને બધા આગળ આવશે ને તો બધા પછી પોતાની જાતને એમ જ કહેશે કે ના, અમારે તો કઈ ગુરુની જરૂર નથી. એમ કૃષ્ણ ભગવાન પણ પૂર્ણ હતા તોય એમને આ બધી લીલાઓ કર્યા પછી સાંદીપનીના આશ્રમમાં એ ભણવા ગયા. સાંદીપનીના ગુરુકુળમાં, એને ગુરુકુળ કહેવાતું. અત્યારે આપણે ઘણી ગુરુકુળ એવું નામ હોય છે, પણ એ ગુરુકુળ એટલે 10,000 વિદ્યાર્થીઓને રહેવા ખાવા પીવા જમવાની વ્યવસ્થા કરે એને કુલપતિ કહેવાતા. અને કોઈ ફી ભરવાની નહીં. તમે ભણતર પ્રાપ્ત કરી લો ત્યાર પછી છેલ્લે તમારે પૂછવાનું કે ગુરુ દક્ષિણા શું આપવું. અત્યારે આપણે પહેલા પહેલું એડમિશન લેતા પહેલા શું કરવું પડે? દક્ષિણા આપવી પડે ઉપરથી. અંતે ટાઈટ સાંદીપનીના ગુરુકુળમાં. પછી ભણવાનું કેવું હતું?
उपनयन यज्ञोपवीत तो पाछळथी आव्या। आपणी भारतीय संस्कृति में आपड़ा अंग्रेजोए अहीं आईने जोयुं के जो आ भारत ने पाछो पाड़ देवुं होय ने तो एनी जे आ एज्युकेशनल सीस्टम छे ए तोड़ी नाखो अने एबीसीडी वालू लाई दो, निशाळ वालू लाई दो, एनाथी कारकुन ज पैदा थाय एवी सीस्टम लाई दीधी। आखी सीस्टम आपणी तोड़ी नाखी। तो पहला दरेक ज्ञाति ए पांच वर्षना जो भाई समय नो इशारो थई गयो छे, आपणा भजन बे त्रण दिवस पछी एमना पूरु करवानो रागे रागे। तो दरेक ज्ञाति पांच वर्षे ब्राह्मण नो छोकरो जाय, आठ वर्षे क्षत्रिय नो छोकरो जाय, दस वर्षे वैश्य नो छोकरो जाय। त्यां पिताजी मुख्य आवे, नो वेकेशन नो संडे, घरे आववानो नहीं, त्यां रहेवानो, वाड़ कपावाना नहीं, पग रखा पहेरवाना नहीं, माँ बापे मलवा जवानो नहीं। आपणे तो एक चार दाड़ा होस्टेल में रह्यो होय अने जो घेर आवे भाई तो पाछो घेर एक तो होस्टेल में ने कॉलेज में तो बधुं करीने ज आव्यो होय अने पाछा घेर भाई भाई करीने केटला ठाठ खवडावा पीवडा। त्यां सादू भोजन, वहेला सवार में चार वगे उठवू पड़े अने वातावरण सरस मजानुं वातावरण रहेतुं। नदी किनारे आश्रमो होय, जात जातना वृक्षो होय, जात जातना फळ फूल होय, जात जातना पशु पंखीओ होय, एनवायरमेंट एटलुं बधुं शुद्ध होय। अत्यार सिटीनी बहार बादीने पाछुं लखे के एनवायरमेंट चोख्खुं। आज आवा वातावरणमां रहेवानुं, गुरुने त्यां हजारो प्रकारना बीजा बधा आचार्यो पण रहेता, कुलपतिनी नीचे क्षत्रिय ब्राह्मण वैश्य ने दरेक ने अनुरूप बधी विद्याओ भणाववामां आवती। आपणा भारतीय संस्कृतिमां चार आश्रम छे, ब्रह्मचर्य आश्रम, गृहस्थ आश्रम, वानप्रस्थ आश्रम अने संन्यास्थ आश्रम। 25 वर्ष सुधी ब्रह्मचर्यनुं पालन करीने, ए तो 18 वर्षे एडल्ट तो आपणी सरकार थयुं, आपणी भारतीय संस्कृतिमां तो 25 वर्ष एडल्ट गणे छे અને ત્યાં સુધી ગુરુના કુળમાં રહેવાનું। કેટલો બધો તૈયાર થઈને આવે છોકરો, બધી જ પ્રકારનું શિક્ષણ એને ત્યાં મળતું, વેદ વેદાંગ ઉપનિષદો બ્રહ્મસૂત્રો દરેક પ્રકારના શાસ્ત્રો, અશ્વ સવારી ઘોડે સવારી તલવારબાજી રાજનીતિ અર્થશાસ્ત્ર ઇકોનોમિક્સ જ્યોગ્રાફી, તો બધી જ વર્ણ ત્યાં, કોઈ ઉચ્ચ નીચ ના રહેતો, કોઈને ગાડી મૂકવા આવે કોઈ સાયકલ પર કોઈ એવું નહીં। અને ત્યાં એક સુદામા કરીને બ્રાહ્મણ પણ હતા અને આપણે જેમ રહીએ છીએ એ સુદામા પોરબંદરના હતા। ગુરુજીનો જન્મ ક્યાં થયો હતો? એ પોરબંદરના સુદામા, બંને જણા ત્યાં રહેતા અને દરેકને મિત્રતા થઈ જાય ને તો સાંદીપનીના ગુરુકુળમાં ભણતા ગુરુભાઈ, કૃષ્ણ અને સુદામા વચ્ચે બેરુબંધી બંધાય। આ બે જણને વધારે બને, સુદામા દુબળા પાતળા, માતાજી બધું ખાવા પીવા જોડે બધું આપે, સુદામા ઓછું ખાય, કૃષ્ણને પાછું વધારે આપે જે ભાઈ ભાગતે હોય તે। અને બંને એકબીજા જોડે રહેતા હતા, વીત્યા વર્ષોના વાણા। પછી ત્યાંથી છૂટા પડે, દીક્ષાંત સમારોહ થતો આપણામાં, અત્યારે એનું ખાલી નામ છે। પછી એને ગુરુ કહેતા કે હવે તું પૂર્ણ થઈ ગયો, ગુરુ એને દક્ષિણા આપે। 64 વિદ્યાઓ ગુરુ જોડે શીખ્યા, 64 દિવસમાં ભગવાન તો પૂર્ણ હતા। સાંદીપનીને ખબર હતી ભગવાન આપ તો બ્રહ્મ જ છો, પૂર્ણ જ છો, આપને શું શીખવવાનું હોય, પણ તમે મારા પર ઉપકાર કરવા માટે અહીંયા રહ્યા। પણ માતાજીને ખબર હતી કે આ તો ભગવાન છે, એટલે માતાજીએ ગુરુ દક્ષિણામાં માગ્યું કે મારો મૃત પુત્ર મને શું કરો, પાછો લાવી આપો। કૃષ્ણ ભગવાને પાછું યમલોક ને બધામાં જઈ અને જે પોતાનો ગુરુ પુત્ર મૃત પુત્ર થઈ ગયો હતો એ પુત્રને પાછો લાવીને આપ્યો અને ત્યાંથી પોતાની વિદ્યા પૂરી કરી સુદામા હતા તે પોતાના નગરમાં પાછા ફર્યા અને કૃષ્ણ ભગવાન પોતાના નગરમાં પાછા થયા। અહીંયાથી આપણે આજનું વક્તવ્ય આપણે અહીંયાથી પૂરું કરીએ છીએ। એક બે આપણે ગરબા ગાઈને પછી આપણો સમય કરીશું। જય ભગવાન। જુઓ હવે બધા જ ગરબા ગાવા માટે
તૈયાર થઈ જજો હો. ચાલો બેનો બધા ગરબા માટે તૈયાર છો ને? અને કાલે તો એક નાનો દીકરો હર્ષિત પણ એકલો એકલો ગરબા ગાતો હતો. હા ખુબ સરસ. ચાલો આપણે બધા જ ગરબા ગાશું, મન મૂકીને ગરબા ગાઓ. હા ભગવાન ને માતાજી ને યાદ કરીએ, માતાજી સાક્ષાત હાજર થવું પડે એવા ગરબા ગાઈએ. ચાલો તો જ્યોતિબેન ગરબા ગોરાવે છે. Thank you.
જતીબેન નો અવાજ હોય તો પછી શું વાત જ કેવી હે પછી આપણે બેસી શકીએ
અને સાથે સાથે પ્રમોદભાઈનો પણ સાથ હોય, ખૂબ મજા આવી. હવે આપણે આપણા કથાકાર શ્રી હસમુખભાઈ શાસ્ત્રીને આવકારીએ છીએ. કાલે ખૂબ સરસ આપણને કથા કરી ભાગવત કથામાં. ગઈકાલે ઋષિ અવતાર થયો, વામન અવતાર થયો, કુર્મ અવતારની પણ વાત થઈ, અને છેલ્લે ભગવાન કૃષ્ણનો પણ અવતાર થયો, કૃષ્ણ ભગવાનનો પણ જન્મ થયો કાલે, અને આપણો દસમા સ્કંધમાં પ્રવેશ થયો. તો ચાલો ભગવાનની બાળ લીલાઓ સાંભળી અને મજા કરી, આપણને અંદરથી આનંદ થશે. તો કથારૂપી અમૃતનું પાન કરવા માટે તૈયાર થઈ જઈએ આપણે. હસમુખભાઈ શાસ્ત્રીજી, આપનું અમે સ્વાગત કરતા આનંદનો અનુભવીએ છીએ. પધારો. થેન્ક યુ સો મચ. જય ભગવાન. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યે નમઃ. ઓમ ગુરુભ્યો નમઃ. ભગવાન બાલ મુકુંદના ચરણમાં વંદન કરી ગંગાના ધવલ કિનારે સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાની પાસે દિવ્ય એવા શ્રીમદ ભાગવત શાસ્ત્રની કથા કહે. ગઈકાલે આપણે સાયંકાલના સમયમાં વિરામ આપ્યો ત્યારે દસમ સ્કંદનો સ્પર્શ કર્યો. ત્યાં ભગવાન સાક્ષાત શ્રીહરિ વેદો જેને નેટી નેટી કરીને ગાઈ છે, જે બિનુ પદ ચલે હી સુને બિનુ કાના, કર બિનુ કર્મ કરે બીજી નાના, એવા અનંત બ્રહ્મ એક નાનકડા બાળકના રૂપે પ્રગટ્યા અને બાલ સ્વરૂપે પ્રગટેલા લાલાજીના દિવ્ય સ્વરૂપનો જે ઉત્સવ છે એ આપણે જન્માષ્ટમીના વિશેષ કરશું. અહીંયા ભગવાન લાલાજીની લીલાથી આગળ ચાલીએ. લાલાજી જન્મ્યા છે મથુરાની જેલમાં. હંસરાજાએ વસુદેવ અને દેવકીને કેદમાં પૂરેલા અને કેદમાં જન્મેલા લાલાજી ગોકુલ ગામમાં એમનું આગમન થયું. ગોકુલ શબ્દનો અર્થ ગૌકુલમ, જ્યાં ગાયોના બહુ કુળ રહેલા છે, અનેક જાતની ગાયોના કુળો છે. જેમ મનુષ્યોના ગોત્ર હોય એવી રીતે ગાયોના કુળ છે. અત્યારે પણ આપણે જુદી જુદી રીતે ગાયોને ઓળખીએ છીએ ને, જેમ કે ગીરી ગાય, પછી વઢિયારી, પછી કચ્છી, કાઠિયાવાડી, કાંકરેજ, એમ જુદી જુદી ગાયો છે. જ્યાં ગાયોના કુલ છે, ગૌ શબ્દનો બીજો અર્થ છે ભક્તિ. જ્યાં ભક્તિના કુલ રહે છે, એટલે ગોપીઓના કુલ જે હતા એ બધા ભક્તિમય હતા, ત્યાં લાલાજીએ પધરામણી કરી છે. રોહિણીના પુત્ર બલભદ્ર દાઉજી અને દેવકીના પુત્ર લાલાજી પણ અત્યારે યશોદાના મહેલમાં, નંદ બાબાના મહેલમાં રહે છે. ગોકુલ ગામની ગોપીઓને બધાને ખબર પડી કે લાલાજી પ્રગટ્યા છે. કોઈ હાથમાં ગોરસના મટકા લઈને આવ્યા, કોઈ હળદર લઈને આવ્યા, કોઈ અનેક પ્રકારની ભેટ સામગ્રી, ટોપી, જબલા બધું લઈ અને લાલાજી પાસે ટોળે વળ્યા છે. નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો ના શબ્દથી ગગન ગાજે છે. એમ કહેવાય કે ગોકુલ ગામમાં જ્યાં લાલાજી પ્રગટ્યા હતા ને, ગોકુલ ગામના ગગનની ઉપર, ગોકુલ ગામના ગગનમાં અબિલ અને ગુલાલના વાદળા બંધાયા છે. એટલો અબિલ અને ગુલાલ ઉડ્યો છે, રંગોત્સવ થયો. નંદ બાબાના આંગણામાં ઢીચણ સમાન, પગના ઢીચણ સુધી આવે એટલા એટલા તો માખણના કીચડ જામ્યા છે. અને ગોકુલ ગામના ગોવાળિયાઓ, ગોપીઓ, નાના નાના વાછરડાઓ બધા નાચે છે, કૂદે છે. નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો. તો જે નંદ હોય ને એને ત્યાં લાલો જન્મે, અને જે યશોદા હોય એને ત્યાં કનૈયો જન્મે. નંદ કો નામ નંદ, નંદ કોને કહેવાય?
આનંદયતી સર્વજનાન ઇતિ નંદઃ, જે બધાને આનંદ આપી શકે એવા જીવને નંદ કહેવાય. અને યશોદા કોને કહેવાય? તો કે યશ દદાતી યશ યશોદા, જે પોતાના કરેલા કામનો જસ પણ બીજાને આપે એને યશોદા કહેવાય. યશોદાયતે યશોદદાતી, યશ આપે તે યશોદા. જે ગૃહસ્થી પુરુષ બીજાને આનંદ આપી શકે નિર્દોષ આનંદ, અને જે સ્ત્રી બીજાને યશ આપી શકે એને ત્યાં લાલાજી જન્મ્યો. બાકી ગમે એટલી મટકી ફોડી નાખો ને તોય લાલાજીનો અનુગ્રહ ન ઉતરે જો આવો સ્વભાવ ન હોય તો. ગ્રહસ્થ પુરુષ બધાને આનંદ આપી શકે, કોઈને પણ દુઃખ લાગે એવું કટુ વચન ના બોલે, અને યશ જે બીજાને આપી શકે યશ એવા સ્ત્રી હોય તો એને ત્યાં લાલાજી ચોક્કસ પ્રગટે. ઘણા જો ફરિયાદ કરે કે અમારો કોઈ ધડો નથી કરતો. એમાં ધડો કરે ક્યાં? તમારો સ્વભાવ જ એવો છે તો ક્યાં ધડો થાય? ધડો એટલે વજન કરવાના, જે દિવસે વજનીય નતા તે દિવસે પાણાથી જોખ કરવામાં આવતો. કાળા પથ્થર હોય, વેપારીઓ પાણાથી જોખ કરતા. પેલા પાત્રને જોખે, પછી વજનની સામે વજન મૂકે, અને પછી ઘી કે તેલ કે પ્રવાહી હોય એને જોખે. એ જોખમાં ઉપયોગમાં આવતા જે પાણા રહ્યા એને ધડાના પાણા કહેવાય. ઘણા ફરિયાદ કરે કે ધડો નથી કરતું, અમારે કોઈ પૂછતું નથી. નિમંત્રણ પત્રિકા તો મોટી મોટી લખી હતી પણ અમારું કોઈ કઈ પૂછ્યું નહીં, અમારો ધડો ન કર્યો. પણ તમને ખબર નહીં હોય ભાઈઓ બહેનો, ધડામાં ઉપયોગ આવતા પાણારિયા ને એ અણીવારા ન હોય, ચારે બાજુથી ઘસાઈ ગયા હોય, ગોળ મટોળ થઈ ગયા હોય, કેટલી વખત ત્રાજવામાં આવ્યા, નીચે પડ્યા, એ પછડાય પછડાય ચારે બાજુથી ગોળ મટોળ થઈ જાય એવા પાણા ધડામાં કામ આવે. અને જે બીજાના કામ કરવા માટે પોતાનું જીવન ઘસી નાખ્યું હોય એવા માણા નો ધડો થાય, અને અણી વિનાના પાણા નો ધડો થાય. જેમ માણાનો ધડો ન થાય જો એનો સ્વભાવ સરખો ન હોય, અણીદાર સ્વભાવ હોય તો માણસનો ધડો કોઈ ન કરે, ને અણીવારો પાણો હોય તો એ પાણાનો કોઈ ધડો ન કરે. ધડો કરવા માટે ચારે બાજુથી ઘસાવું પડે વાલા, ચારે બાજુથી ઘસાવું પડે ત્યારે ધડો થાય. એટલે જે ઘરની અંદર સ્ત્રી બીજાને જસ આપે છે એવો જ એનો સ્વભાવ છે એને કહેવાય જસોના. ગોકુલ ગામની કેટલી બધી સન્નારીઓ ગોપીઓના ટોળે ટોળા ઉમટ્યા છે. માં જશોદા બધાને વંદન કરતી કરતી કહે છે, અરે વિભાવરી ગોપી, જો તું આ એકાદશીના વ્રત કરતી હતી ને એ વ્રતના પ્રભાવથી મારે ત્યાં લાલો જન્મ્યો છે, નહીતર મારા એવા ક્યાં પ્રારબ્ધ હોય કે મારે ત્યાં લાલો આવે. અરે શ્રુતિ રૂપા ગોપી, તું જો આ મહાશિવરાત્રિના વ્રત ઉપવાસ કરતી હતી, એકાદશીના વ્રત કરતી હતી ને, એટલે મારે ત્યાં કનૈયો જન્મ્યો છે. બોલો, લાલો જન્મ્યો છે પોતાને ત્યાં, એનો જસ બીજી બધી ગોપીઓને આપે છે, એનું નામ જશોદા. આપણે તો જસ દેતા કોઈને શીખ્યા જ નથી. બોલો, પંદર પંદર વીસ વીસ વર્ષ સુધી કોઈ કુટુંબ કોઈ યુનિટીના કામ કરી કરીને ઘસાઈ જાય, શરીર દુબળા પડી જાય, પણ છેલ્લે પછી એનો કોઈ ભાવ ન પૂછે. જસ સન્માન આપણે બીજાને આપશું એટલું મળશે, એ યશોદાના ચરિત્ર ઉપરથી ખબર પડે છે. નંદ બાબાને ખબર પડી મારે ત્યાં લાલો જન્મ્યો છે, હાથમાં લાકડીનો ટેકો લઈ નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો બોલતા બોલતા નંદ બાબા આંગણામાં આવ્યા. અરે લઈ જાઓ બધા દાન લઈ જાઓ, મારે ત્યાં પુત્ર જન્મ્યો, મારે ત્યાં કનૈયો જન્મ્યો. કોઈને અન્નના દાન, કોઈને વસ્ત્રના દાન, કોઈને હીરા માણેકના દાન, સોના રૂપાના દાન. એમ કહેવાય કે લાલો જન્મ્યો ને ગોકુલમાં, તો નંદ બાબાએ એક આંગિરસ ગોત્રના બ્રાહ્મણને બોલાવ્યા અને 1,00,000 ગાયનું દાન આંગિરસ ગોત્રના બ્રાહ્મણને આપી દીધું. એમ કહેવાય નંદ બાબાએ જેટલું ગાયોનું દાન પેલા
આંગિરસ ગોત્રના બ્રાહ્મણને આપ્યું ને, બ્રાહ્મણના ઘરમાં એટલા ખીલાય નહોતા, આટલી ગાયો બાંધવી કે. આંગિરસ ગોત્રના બ્રાહ્મણ તો પ્રસન્ન થતા થતા આવ્યા, ફળિયામાં ગાયો બાંધી તોય વધી પડી, પાછી શેરીઓમાં ગાયો બાંધી તોય ગાયો ખૂટે નહીં, લાખ ગાય ક્યાં મૂકી. મોટા રૂમ હતા, રૂમમાં ગાયો બાંધી તોય ગાયો વધી, નાના નાના વાછરડાઓના કાન પકડી પકડી રસોડામાં બાંધી, એક લાખ ગાયો લઈને આંગિરસ ગોત્રના બ્રાહ્મણ તો ખુશી થઈ ગયા. એટલા ખીલા નતા બ્રાહ્મણના ઘરમાં, એક જ દોરડે લાખો ગાયો બાંધી છે, ફળિયામાં ગાય, ઓસરીમાં ગાય, રૂમમાં ગાય, નાના નાના વાછરડા રસોડામાં. આ બ્રાહ્મણ ગાય બાંધતા હતા, ગોરાણી હાજર નહોતા. એ ક્યાં ગયા હશે જમુનાથજી પાણી ભરવા? જમુનાથજીનું જલ ભરી ગોરાણી માથા ઉપર મટકું લઈ લટક મટક લટક મટક ચાલતા ચાલતા જ્યાં ઘરમાં પગ મૂકવા જાય ત્યાં તો ચારે બાજુ ગાયો. ગોરાણીને તો એમ થયું કે આ મહારાજના ભરોસે ઘર મૂકવા જેવું નથી. આ મહારાજના ભરોસે ઘર મૂકીને ગઈ એટલી વારમાં આ નંદ બાબાનું આખું ધણ મારા ઘરમાં ઘૂસી ગયું. તે માથા ઉપર મટકું હતું ત્યાં ઓટલા ઉપર જ મૂકીને જોશથી મંડ્યારાડો પાડવા, એ મહારાજ, એ મહારાજ. ગાયના ખીલા પાસે બેસીને મહારાજ કઈ કામ કરતા હતા, ઉભા થયા કે શું છે? અરે શું શું છે? આ કોકના ગાયના ધણ આપણા ઘરમાં ઘૂસી ગયા, કોઈ ગોકુલ ગામના ગોવાળિયાના છે કે નંદ બાબાના છે, આટલી બધી ગાયો ઘરમાં ઘૂસી ગઈ. મહારાજે કીધું, ઘરમાં ગાયો ઘૂસી નથી ગઈ, આ તો આપણને દાનમાં મળી છે. નંદ બાબાને ત્યાં લાલો જન્મ્યો છે ને, તો નંદ બાબાએ મને લાખ ગાયો દાનમાં દીધી. ગોરાણી તો આંખો મંડી ચક્કર વક્કર થવા, ઓહો હો, લાખ લાખ ગાય મૂકવી જ ના. એક ગાય ઘરમાં કોઈકની હોય ને, એને પૂછી જુઓ કેમ થાય છે બધું. ગાય ઘરે બાંધેલી હોય તો બારે ન જવાય, ગાય વાછડા ઘરે બાંધેલા હોય તો આપણે પીઝા સેન્ટરમાં પીઝા ખાવા ન જઈ શકો, ગાય બંધાયેલી હોય તો ક્યાંય ટૂર ટ્રાવેલમાં ન જઈ શકો. ગાયના દાસી થઈને રહ્યો ત્યારે એક ગાય બંધાય, આ તો લાખ ગાય ક્યાં મૂકી. ગોરાણી હતા મગજના છટકેલા એકદમ ક્રોધી, એ મહારાજ તમે આ લાખ ગાય લેતા પહેલા મને પૂછવું તો હતું, આ લાખ ગાયનું દાન તમે લઈ આવ્યા, પણ આ લાખ ગાયનું દાન, એ લાખ ગાયોની સેવા મારે કરવી, ડોબી મારે, એને પાણી મારે પીવડાવવા, બધું મને કરવાનું. જાઓ દયાઓ પાછું, જાઓ આટલી બધી ગાયો આપણે જોતી નથી, નંદ બાબાને ત્યાં દઈ આવો. મહારાજ હતા જમાનાના ખાધે અને ઘાટ ઘાટના પાણી પીધેલા, એટલે સ્ત્રીના સ્વભાવને બરાબર જાણતા હતા. એને કીધું, જુઓ દેવી, રાડો ન પાડો, આ લાખ ગાય દીધી છે ને નંદ બાબા એ બધી આપણી, આ લાખે લાખ ગાય આપણે નથી રાખવાની. કહે તો આ લાખ ગાય માંથી 50,000 ગાયો તારા માવતરે મોકલાવાની છે. ઓહો, તો ભલે રે, ભલે ભલે રે, લ્યો હજી બી એક તો લઈ આવો, જાઓ માવતરે મૂકવાનું હોય તો વાંધો નથી. માતાઓ બહેનોને 50-60-80 વર્ષે માવતરનો મોહ ન છૂટે. આખા ગોકુળ ગામની અંદર નંદ ઘેર આનંદ ભયો, બધાને દાન મળ્યા છે, દાનનો બહુ મોટો મહિમા છે. દાન તો સવારમાં સૂર્યોદય થાય ને એની સાથે જ દાન કરવું, દાન વિનાનો દિવસ વાંજ્યો કહેવાય. દાન દીધા વિનાનો તમે દિવસ ઉગે ને એ દિવસને વાંજ્યો દિવસ કહેવાય. કાંઈ પણ યથાશક્તિ જે પણ પરમાત્માએ આપણને શક્તિ આપી હોય સામર્થ્ય પ્રમાણે દાન અવશ્ય કરવું. પણ દાન ક્યારે કરવું અને દાન કોને કરવું એનો વિવેક હોવો જોઈએ. દરિયો ઉભરાતો હોય ને એમાં તમે ગ્લાસ એક પાણી નાખો, દરિયાની સપાટી ઊંચી ના આવે, પણ સૂકા વીરડાની અંદર એક ગ્લાસ પાણી રેડો તો સૂકો વીરડો લીલો થઈ જાય.
એટલે જેને જરૂર હોય એને દાન આપ. પાછો એ દાન નો પ્રતિગ્રહ કરવા માટે એનામાં સામર્થ્ય હોવું જોઈએ. દાન દેવા વાળાને કોને દાન આપીએ છીએ એનો વિચાર કરો. દાન આમ બીજ જેવું હોય, મુઠ્ઠી ભરીને ખેડૂત જેમ મુઠ્ઠી ભરીને ખેતરમાં વાવે અને કોઠી ભરીને કાઢે, દાન પણ એવું છે. તમે મુઠ્ઠી ભરીને કોઈને દાન આપો ને તો એ એક મુઠ્ઠીની લાખો કરોડો મુઠ્ઠી થઈને પાછી આવે, એવું દાન કરવું. દાન કરવાની એક કારિકા બતાવી છે કર્મ કર્મકાંડમાં, કે ખલે યજ્ઞે વિવાહે ચ સંક્રાંતો ગ્રહણે તથા પુત્ર જન્મે વ્યતિપાતે દત્તમ ભવતિ ચાક્ષય. ખલે યજ્ઞે, વાડીમાંથી અનાજ સાફ થાય એટલે એક મેદાનની અંદર ખેડૂતો સાફ કરે એને ખરું કહેવાય. આ ખરાની મારે વ્યાખ્યા કરવી પડે, કારણ કે તે સમયમાં આ થ્રેસર મશીન આવી ગયા ને હવે, નહીતર અનાજની કાપણી કરે અને પછી મેદાનની અંદર અનાજને સાફ કરે એ મેદાનને ખરું કહેવાય. એટલે ખરામાં અનાજ સાફ થતું હોય ત્યારે અન્નનું દાન કરવું, યજ્ઞ થતો હોય ત્યારે દાન કરવું. જો અત્યારે જ્ઞાન યજ્ઞ ચાલે, ભલે ઓનલાઈન ચાલે પણ છે તો જ્ઞાન યજ્ઞ. એટલે જ્ઞાન યજ્ઞ ચાલતો હોય ત્યારે જ્ઞાન યજ્ઞમાં દાન કરવું. વિવાહે તમારા દીકરા કે દીકરી પરણતા હોય ત્યારે યથાશક્તિ દાન કરવું. બ્રાહ્મણો બિચારા ઘણી વખત યાદ પણ કરાવે કે કન્યાદાન સમય, ગૌદાનનો સમય થયો, ગાય દાન કરજો, ગાયની સાથે વાછરડું દાન કરજો એમ બધા કે. પણ લગ્ન વખતે ધક્કા મૂકીને વિડીયો વાળા ને કેમેરા વાળા ને બેન વાજા વાળા ને એટલી બધી ધક્કા મૂકી હોય એમાં આ ગાય કોઈને યાદ નથી આવતી. નહીતર વિવાહ થાય દીકરાના કે દીકરીના, હસ્તમેળ આપનો સમય થાય, કન્યાદાનનો સમય થાય ત્યારે યથાશક્તિ દાન દેવું. ખલે યજ્ઞે વિવાહે સંક્રાંતો ગ્રહણે તથા, મકર સંક્રાંતિ દર મહિને આવે. એમાં મકર સંક્રાંતિ એક જ તમને ખબર છે, બાકી દર મહિને ક્યારેક 14 તારીખ ક્યારેક 15 તારીખ સૂર્ય બદલે, સૂર્યનું સંક્રમણ થાય એને સંક્રાંતિ કહેવાય. મેષની, વૃષભની, મિથુનની, કર્કની, સિંહની એમ ગણતે ગણતે 12-12 રાશિ 12 મહિનામાં એક એક વખત મકર સંક્રાંતિ આવે, સૂર્ય બદલે ત્યારે એને સંક્રમણ થયું કહેવાય. એટલે દર મહિનાની સંક્રાંતિ એ દાન આપવું. દર મહિને ન થઈ શકે તો સૂર્ય જ્યારે ધનારક કમૂર્તા એટલે કે ધન રાશિમાંથી નીકળી અને મકરમાં પ્રવેશ કરતો હોય ઉત્તરાયણનો સૂર્ય, ત્યારે યથાશક્તિ દાન આપવું. ભલે યજ્ઞ વિવાહે છ સંક્રાંતો ગ્રહણે તથા, ગ્રહણ વખતે દાન કરો. સૂર્ય કે ચંદ્રનું ગ્રહણ હોય, ગ્રહણ શરૂ થાય એનાથી પહેલા પણ અને ગ્રહણ પૂર્ણ થાય પછી પણ, એમ ગ્રહણ બે વખત, ગ્રહણનું દાન બે વાર થાય. પછી દીકરાનો જન્મ થાય ત્યારે, પુત્ર જન્મે, કોઈ પણ સંતાનનો જન્મ થાય ત્યારે દાન આપવું. દીકરો હોય કે દીકરી, સંતતિનો જન્મ થાય ત્યારે દાન આપવું. પણ ત્યારે તમે સૂતકી હોય એટલે સૂતક અવસ્થામાં દાન થાય નહીં, એટલે સંકલ્પ માત્રથી દાન કરવું કે અમારે ત્યાં દીકરી કે દીકરો, પૌત્ર કે પૌત્રી જન્મ્યા છે તો એના માટે હું મિશનમાં આટલું દાન કરીશ. પુત્ર જન્મે વ્યતિપાતે, વ્યતિપાત નામનો યોગ ચાલતો હોય ત્યારે દાન આપવું. પછી અક્ષય તૃતીયાના દાન આપવું, ખાલી તૃતીયા એક નહીં, જેટલી પણ અક્ષય તિથિ આવે ત્યારે ત્યારે દાન આપવું. આ દાનનો મહિમા એટલા માટે છે કે આ મેં જે તમને પૂર્વશ્રુત કહ્યા ને, જેટલા ખલે યજ્ઞ વિવાહે વગેરે મેં તમને સમજાવ્યું, એટલા સમય ઉપર દાન જો સુપાત્રને કરવામાં આવે તો દત્તમ ભવતી ચાક્ષય, જે પણ તમે આપ્યું એ અક્ષય દાન થઈ જશે, એ દાનનું પુણ્ય ક્યારે ખૂટશે ને, એટલે એને અક્ષય દાન કહેવામાં આવે છે. એક જગ્યાએ અનાથ આશ્રમ વાળા ફાળો ઉઘરાવા નીકળ્યા, એટલે કે દાન ભેગું કરવા નીકળ્યા,
એનો ઉદ્દેશ હતો અનાથ આશ્રમ બનાવવો. એક ગ્રહસ્થીને ત્યાં જઈને લિસ્ટ કાઢ્યું, ફલાણા શેઠે આટલા રૂપિયા લખાવ્યા, ફલાણા સંસ્થા વાળાએ આટલા લખાવ્યા, તમે કઈ દાનમાં લખાવો. બાપા બેઠા હતા ફળિયામાં, એની પાસે દાન ઉઘરા વાળા હાથમાં ફાળો લઈને ગયા. દાન તો જેને ઉદારતા આપી હોય, પરમાત્માએ ધાર્મિક સ્વભાવ આપ્યો હોય, એનાથી દાન થાય. બાકી તો પછી બારસને દિવસે પાછળથી છોકરાઓ દાન કરે એ થાય. પોતાના હાથેથી હાથે તે સાથે પોતાના હાથેથી કરી લો, નહીં તો પછી બારસને દિવસે ગાયનું દાન કરે ને, નિયાણીઓ દીકરીઓને આપે ને, પાછળથી તો બીજા કોઈ કરશે ને આપણા પૈસા, એના કરતા પોતે પોતાના હાથેથી કરો. પેલા દાદાને કીધું કે દાદા દાન આપો. દાદા એ નાના નાના છોકરાઓ ફળિયામાં રમતા હતા ને બોલાવ્યા, દિનેશ આવો, મહેશ આવો, રમેશ આવો, બધાને બોલાવ્યા. લ્યો તમારે અનાથ આશ્રમ વાળા છો? તો કે હા. દાન લેવા આવ્યા છો? તો કે હા. આ છોકરાઓ લખી લ્યો નામ બધા, જાઓ લેતા જાઓ આ છોકરાઓ. અનાથ આશ્રમ વાળા ફાળો લખાવા આવે અને ફાળામાં છોકરાઓના નામ લખાવે, તમારા નાના નાના બાળકો લઈ જાઓ ભેગા, એની પાસે આ દાન ધર્મ ની શું કથા કરી, એને તો ફાળો બતાવો ને, તો ફાળો ફાડી નાખે, ફાળાને ફાડી નાખે, પણ દાન નથી. દાન તો જ્યાં ઉદારતા હોય ત્યાં દેવાય, એના હાથેથી દાન થાય. નંદ બાબાએ ગાયોના દાન કર્યા, પછી તો નંદ બાબાએ ગોવાળાઓને, ગોવાળિયાઓને, ગોપીઓને બધાને ભેગા થઈને કહ્યું, છ છ મહિના વીતી ગયા, આવી જ રીતે નાચી કૂદીને દિવસો પસાર કરો છો, છ મહિનાની રાત થઈ ગઈ, એવડો મજાનો ઉત્સવ હતો. લાલાજી પ્રત્યાને લોકો સમયનું ભાન, દેહ ભાન ભૂલી ગયા, પોતાના કરવાના વ્યવહારિક કામ ભૂલી ગયા. ગોપીઓ તો એવી કાલી ઘેલી થતી થતી આવી, તૈયાર થવાનું ભૂલી ગયું. નહીં તો જો આ બહેનોને તૈયાર થવાનું બહુ, વાત વાતમાં કે ખમો અમે તૈયાર થઈ જાય, હવે તમે તૈયાર જ છો, એટલા બધા તૈયાર છો કે અમારા પગ કાઢી નાખ્યા, અમારા પોસ્ટ કોડ ઉખાડી નાખ્યા, એટલા તૈયાર છો, જુઓ હજી કેટલા બધા તૈયાર થવા. ભલે તે અમે તૈયાર થઈ આવ્યું. આ ગોપીઓ તો કાલી ઘેલી થઈ અને તૈયાર થવા માટે રહી છે, પણ લાલાજીના દર્શન કરવામાં ને કરવામાં કોઈ નાકમાં પહેરવાની નથણી હતી એ કાનમાં પહેરી લીધી, કાનમાં પહેરવાના એરિંગ હતા એ નાકમાં લટકાવી દીધા, કોઈ ગળામાં પહેરવાનો હાર હતો એ પગમાં પાયલની જગ્યાએ બાંધી દીધો, પગની પૈજની હતી કંઠની અંદર હારની જેમ પહેરી લીધા. કોઈ કોઈ કાલી ગેલી ગોપીઓ તો આંખમાં આંજવાનું આંજણ ના ટીલા કરી લીધા ને કંકુનું આંજણ બનાવી લીધું, દેહભાન ભૂલી ગયા છે. અને નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો કરતા કરતા ગોકુલ ગામ ગજાવતા હતા. નંદ બાબાએ કહ્યું કે ગોપીઓ આવી રીતે તમે દિવસો પસાર કરશો, ગોકુલ ગામની સેવા કોણ કરશે, ગોકુલ ગામની ગાયોને કોણ નિરણ નાખશે, કોણ નાના નાના વાછરડાઓને પાણી પીવડાવશે, તમે જાઓ બધા ઘરકામમાં વળગો, પોતપોતાના કામ કરો. એટલી વારમાં હું પણ મથુરા નગરીમાં જઈ અને કંસ રાજાને દાણ આપ્યા, દાણ એટલે ટેક્સ. નંદબાબા તો ખંડિયા રાજા છે અને પ્રધાન રાજા તો મથુરા નગરીનો રાજા કંસ પ્રધાન છે. નિયમ છે ખંડણીનો, ટેક્સની સિસ્ટમ છે એવી કે ખંડિયા રાજા હોય એ પ્રધાન રાજાને, મુખ્ય રાજાને ખંડ આપે, દાન આપે, ટેક્સ આપે. એટલે નંદબાબાના ગોકુલની અંદર તો બીજી તો કોઈ સંપત્તિ હતી નહીં, ગાયોના માખણ હતા, ગોરસ હતા, દહીં દૂધના મટકાઓ હતા, એ બધા ગાડાઓમાં ભર્યા અને પછી નંદબાબા મથુરા નગરીની અંદર મહારાજા કંસને એ ટેક્સ દેવા માટે પહોંચ્યા. કંસ રાજાને ખબર પડી નંદબાબા આવે છે મથુરામાં, અને કંસને ખબર પડી ગઈ હતી કે મારો કાળ જન્મ્યો છે પણ ગોકુળમાં મોટો થાય છે,
એટલે કંસ રાજાએ એ જ સમયે એક રાક્ષસીને બોલાવી. રાક્ષસીને કહ્યું કે જા, મારો એક શત્રુ ગોકુળ ગામમાં જન્મ્યો છે. દાવજી અને લાલો બંને ગોકુળમાં મોટા થાય છે, કંસને ખબર પડી ગઈ. એટલે એક રાક્ષસીને મોકલાવે. રાક્ષસીનું નામ છે પૂતના. પૂતના ખરેખર વૈષ્ણવ નથી, પણ વૈષ્ણવ હોવાના દંભ કર્યા છે. કારણ કે વૈષ્ણવ થયા વિના, ગોપી થયા વિના ગોકુળમાં જવાય નહીં. હતી તો રાક્ષસી, રાક્ષસી હોવા છતાં પણ એને ગોપી જેવા વેશ પહેર્યા. ગોપી જેવી સાડીઓ પહેરી, ગોપી જેવી વેણી નાખી, ગોપીઓ જેવા શ્રંગાર કર્યા, ગોપીની જેમ ટીલા ટપકા તુલસીની કંઠી પહેરી. હતી રાક્ષસી, પણ ગોપીનો વેશ કાઢ્યો. પિતરથી અને કનૈયા પ્રત્યે પ્રેમ નહોતો, એટલે તો એ લાલાને મારવા આવી. ભીતરથી એ પવિત્ર નથી, એટલે એનું નામ છે પૂતના. પૂતમ નાસ્તિ યસ પૂતના. જે હૃદયથી પવિત્ર ન હોય એને પૂતના કહેવાય. એ હૃદયથી પવિત્ર નહોતી. લાલાને રમાડવા જાઉં છું. ગોપીઓએ પૂછ્યું, ગોકુળ ગામમાં પહોંચી આવી પૂતના. પણ ગોકુળ ગામની અંદર પ્રવેશ કરતાની સાથે બીજી બધી ગોપીઓને થયું, અરે રે, આ વળી અજાણી ગોપી કોણ છે? નથી આપણા ગામની દીકરી, નથી વહુવારું, આ અજાણી છે કોણ? બહેનો તો સ્વભાવ હોય વાતોડીઓ. પૂછ્યું, અરે ગોપી, તમે કોણ છો ને ક્યાંથી આવો છો? પૂતનાના પગ મંડી ગયા ધ્રુજવા. અરે રે, પકડાઈ જઈશ તો લાલા સુધી જવા નહીં મળે. એટલે પૂતનાએ બાનું કાઢ્યું કે આ જે માં જશોદા છે ને, એની હું ધર્મની માનેલી બેન છું, એટલે હું લાલાની માસી થઉં. રાક્ષસી હતી, એમાંથી માસી થઈ ગઈ. દાનવ વૃત્તિનું નામ છે. આપણે મોહરા બદલાવીને જીવીએ છીએ ને, આપણામાં ને પૂતનામાં કાંઈ જાજો ફરક નથી. જેવા હોય એવા દેખાતા જઈએ. ક્રોધી હોય તો ક્રોધી પ્રગટ થઈએ, શાંત હોય તો શાંત પ્રગટ થઈએ, અને દાનવીર હોય તો દાનવીર, લોભી હોય તો લોભી. આપણું વ્યક્તિત્વ જેવું હોય એવું આમ સામે ધરી દેવું, નહીં તો સાયકોલોજીસ્ટ એને બીમારી સમજે છે. જે મનોવિજ્ઞાનના જાણવા વાળા છે ને, એ લોકોએ આમ કરવાની ના પાડે છે કે તમે જેવા હોય તેવા રહ્યો, જેમ હોય તેમ દેખાવ. ગોરખનાથ નામના એક યતિ સંન્યાસી થયા. એને તો ત્યાં સુધી કહ્યું કે હસીબા ખેલીબા ધરીબા ધ્યાન, આનંદથી રહેવું. આંખો દેખીબા કાનો મુંહ સે કછું કહીબા સહજે રહીબા. સાહજિકતાથી જીવન જીવતા શીખીએ. ખોટા દંભ અને પાખંડ કરવાથી આપણી ગણતરી આ પૂતનામાં થઈ જશે. કનૈયાએ પૂતનાને તો મારી નાખી હતી, પણ પૂતનાની વૃત્તિ હજી જીવે છે. દંભ અને પાખંડ એને કહેવાય પૂતના. પોતે ભક્ત હોય નહીં, પણ ભક્તના દેખાવ કરે. જ્ઞાની હોય નહીં, પણ જ્ઞાનીના દેખાવ કરે. એ બધા પૂતના છે. મોરા બીજા બીજા પહેરીએ તો ખબર ન પડે. એટલે મોહરા પહેરવાથી આપણે એવા થઈ નથી જતા. મેં એક જગ્યાએ સભા જોઈ હતી, એમાં બધા મતદાતા એક મંત્રીનું મોરું પહેરી પહેરીને બેઠા. અરે તમે મતદાતા છો, જીવનકાળ દરમિયાનમાં 20-25 વખત મતદાન કરી મરી જવાનું, તમે ક્યાં મંત્રી છો? તોય મંત્રીના મોરા પહેરી પહેરી બેઠા, વાંદરા જેવા લાગતા હતા અમુક અમુક. મોહરા પહેરવાથી આપણે એ નથી થઈ જતા. મોરું હટિયા ભેગો આપણો ચહેરો સામે આવે, આ ચહેરો પણ સત્ય નથી. ભીતરથી ઉઠતી વૃત્તિ એ સત્ય છે. એનું અન્વેષણ કરવું, એનું સંશોધન કરવું કે આપણે શું છે, જેવા હોય તેવા દેખાય. ખોટા દંભ અને પાખંડ કરવાથી મનોરોગ થાય છે, મનોબીમારી થાય છે. અને માણસો એવા એવા મનોરોગી છે. બોલો, હું ઘણી દવા ખાઉં છું એમ બતાવવા માટે, કેમ કે હું VIP છું. કારણ કે VIP માણસોને બીમારી ઘણી હોય.
અરે મને તો કે બહુ બીમારી છે, વળી નોકર ચાકર હોય થોડી થોડી વારે ગોળીઓ દઈ જાય, બહુ બીમારી ના હોય તો ઘણી બતાવે, સ્વસ્થ હોય તો અસ્વસ્થતા બતાવે, અસ્વસ્થતા હોય તો પણ સ્વસ્થતા બતાવે, એ બધા દંભ છે. તમે જેમ છો તેમ રહ્યો, નહીતર પૂતના વૃત્તિમાં તમારી ગણતરી થઈ જશે જો તમે સહજતાથી જીવન જીવતા નહીં શીખો તો. એટલા માટે ગોરખનાથ કહે કે સહજે રહીવા, હસીબા ખેલીબા ધરીબા ધ્યાન, મુસે કછુ ન કહીબા સહજે રહીબા. આ પૂતના તો અતિ રાક્ષસી, પણ ગોપી જેવા વેશ પહેરીને આવી. ગોકુલ ગામની ગોપીઓ તો ઓળખીએ નહીં. મારો લાલો કરતી કરતી દુગ્ધ પ્રદેશ ઉપર વિષ લગાવીને ગઈ છે. એ વખતે માં જશોદાના ખોળામાં તો રમતો હતો, પણ રમતી રમતે જેવી ખબર પડી કે પૂતના આવી, તે કનૈયો તો મોટા મોટા રાગડા તાણી તાણી મંડી ગયો રોવા. એમાં એમાં બોલતો જાય અને રાગડા ખેંચતો જાય. માં જશોદા વિચારે ચડી ગયા કે હમણાં સુધી લાલો રમતો હતો ને આટલો બધો ભેકડા તાણી તાણી ને કેમ રોવે છે. પૂતનાએ જ્યાં આંગણામાં પગ મૂક્યો ને તો લાલો ટક કરતો આંખો બંધ કરી ગયો ને રોતો બંધ થઈ ગયો. તો જો માનો મનોભાવ કેવો હોય, એને એમ થયું જો આ ગોપી આવી છે ને બહુ સુકનવાળી ગોપી લાગે છે. મારો લાલો હમણાં સુધી તો બહુ રાળા રાળી કરતો હતો, તોફાને ચડ્યો હતો, પણ આ સુકનવંતી કોઈ ગોપી મારા આંગણે આવીને તે રોતો બંધ થઈ ગયો. અરે ગોપી આવ આવ લે મારા લાલાને રમાણ. પૂતનાને થયું અરે રે વારે જશોદા, આ તો ભાવ તું તું ને વૈદ્ય બતાવ્યું, હું એ ઈચ્છતી હતી કે લાલાને ખોળામાં લો. પૂતના તો બોલવામાં મીઠી મીઠી થઈ ગઈ અને લાલાજીને ખોળામાં રાખીને માને કહે છે, માં તમે તમે તમારા ઘરનું કામ કરો, તારા લાલાને હું રમાડીશ, દુલારીશ, એના વાંકડિયા વાળ ઓળી દઈશ, બધું હું કરી દઈશ, તમે તમારા ઘરનું કામ કરો. અને કોઈ તોફાની બાળકની માતાને લાલો રમાડવા વાળી બીજી કોઈ સખી સહેલી મળી જાય તો માને બીજું કાંઈ ન જોયું, એને તો એમ થાય જાણે સ્વર્ગનું સુખ મળી ગયું. અમુક છોકરાઓ એવા તોફાની, એક ઘરે હું ગયો, એક જાડો પાડો છોકરો બારીના સળિયારે બાંધેલો, નાનકડા વાછડાને જેમ પગેથી બાંધે ને એવી રીતે નાના બાળકને બાંધ્યો અને સળિયો આમ વળી ગયેલો, બારે ખેંચાઈ ગયેલો. માને પૂછ્યું, મેં કીધું બીજું તો ઠીક, આ લાલાને કેમ તમે આવી રીતે બાંધ્યો છે બારીમાં? અરે મહારાજી કે આ લાલો તમે કયો છો, આ એટલો તોફાની છે કે જો આને છૂટો મૂકું તો ઘરમાં બધું રેર ભફેડ કરી નાખે, એટલે મારે ઘરનું કામ કરવું હોય ત્યારે બારીના સળિયારે બાંધી. ઘણા બાળકો એવા તોફાની બાંધવા પડે. અમુક અમુક તો જમણા હાથમાં કાંડું બંધાવા આવે, મારે કેવું પડે કે લાવ તારા બે હાથ ભેગા કરીને બાંધી. આ કનૈયો તો શાંતિથી પૂતનાના ખોળામાં સૂતો છે. માં જશોદા ઘરકામમાં વળગી ગઈ, ગાયોને નીરણ મંડી ગઈ નાખવા, ફળિયા મંડી ગઈ વાળવા, પોતાનું કામ કરવા લાગી. અને પૂતના ટગર પૂતના છે એ જ્યાં લાલા સામે જોયું ત્યાં તો લાલો આમ ટગર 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 પૂતનાને જોવે છે. ઝીણી ઝીણી આંખો, વાંકડિયા કુંચિત કેસ, નાના નાજુક મજાના હસ્તારવીન, હાથ અને પગથી તરફડિયા મારતો મારતો પૂતનાની સામે સામે ટગર ટગર જુએ છે નાનો લાલો. પછી ટગર ટગર જોયા પછી આંખ બંધ કરી વલ્લભ મતના અનેક આચાર્યો કહે છે કે કનૈયાએ આંખ શું કામ બંધ કરી. હવે લાલો આંખ બંધ કરીને વિચારે છે, અરે મથુરાની જેલમાં જન્મ્યો અને ગોરસ માખણ મિશ્રી ખાવા માટે મથુરા મૂકીને ગોકુલમાં આવ્યો. માએ હજી મને માખણનું એક બિંદુ એ ચખાડ્યું નથી, માખણનું જરા એક ચમચી એક માખણ મને નથી ખવડાવ્યું, અને એનાથી પહેલા આ ઝેર પીવાનો વખત આવ્યો તો માખણ ખાવા, અને માખણ ખાવાની બદલીમાં ઝેર પીવાનો વખત આવ્યો છે.
એટલે આંખ બંધ કરી. એક વલ્લભ મતના આચાર્ય એમ પણ કહે છે કે લાલા એ આંખ બંધ કરી અને પછી એમ કહે છે કે અરે રે, હું તો લાલો છું, મારું કામ તો માખણ મિશ્રી ખાવાનું છે, અને આ આ રાક્ષસી તો ઝેર લઈને આવી ગઈ. આ ઝેર પીવું એ મારું કામ નથી, ઝેર પીવાનું કામ તો મારા ભોળા નાથનું છે. એટલે કનૈયો આંખ બંધ કરીને બોલે છે, શું કહે છે? નમઃ રુદ્રાય આતતાયને ક્ષેત્રાણામ પતયે નમઃ. ઓમ મહારુદ્રાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવને યાદ કરે છે, કારણ કે વિષ પાન કરવું, વિષ ખાવું એ કઈ મારું કામ નથી. હું તો માખણ મિશ્રી નો ભોગી છું. આ આ ઝેરનો ભોગી તો ભગવાન શિવ છે. એટલે ઘણા વલ્લભ મતના આચાર્યોનો એવો મત છે કે પૂતનાથી બીને આંખ બંધ નથી કરી, પણ કનૈયાએ લાલાએ આંખ બંધ કરીને શિવને યાદ કર્યા. બોલો, લાલો શિવનું સ્મરણ કરે છે, અને આ વૈષ્ણવોને કોણ જાણે શિવનું નામ લેવામાં શું વાંધો આવે છે એ જ નથી ખબર. ઘણા નાસ્તિકોએ, અધુરિયા જ્ઞાનવાળાઓએ ખોટો મત પ્રચાર પ્રસાર કર્યો છે. ઘણા એમ કહે છે કે વૈષ્ણવ હોય ને એને શિવનું નામ ન લેવું. મેં ઘણા વૈષ્ણવના ગામડા એવા જોયા છે કે કપડું શિવડાવા જાઉં એમ પણ ન બોલે. શું કામ? કે કપડું શિવડાવા જાઉં એમ જો બોલીશ ને તો શિવનું નામ જાણે અજાણે આવશે, તો અન્ય આશ્રય થઈ જશે. બોલો, આવા આવા ભ્રષ્ટ મતનો પ્રચાર કોણ કરે છે એ જ નથી ખબર. અરે, કનૈયો પોતે જો શિવનું નામ લેતો હોય તો પછી વૈષ્ણવને શું વાંધો હોય? શ્રીમદ વલ્લભાચાર્ય પોતે શિવ પૂજા કરતા, કનૈયો પોતે શિવ સ્મરણ કરે છે. વલ્લભ મતના અનેક આચાર્યો પણ શિવ ભક્ત થયા છે. હરિને હરમાં જે ભેદ માને છે ને એની અધોગતિ થાય છે. હરિ કહેતા કનૈયો અને હર કહેતા શિવ. જો અહીંયા શબ્દમાં કોઈ ભેદ નથી. હરહ ઇતિ હરયતિ યસ હરહ. જે જીવના પાપને દુઃખને હરી લે એનું નામ હરહ, એટલે કે શિવ. જીવના સંતાપને, જીવના દુઃખને, ઉપદ્રવને, જીવની આધિ વ્યાધિને જે હરી લે એને હરી કહેવાય. હરી રસ્વ દીર્ઘ નહીં, ઘણા લખે હરિયું, પણ હરિમાં રસ્વ છે, દીર્ઘ નથી. હરિ શબ્દમાં દીર્ઘ કરો ને તો એ હરિનો અર્થ વાંદરો એવું થાય. હરિ એમ જો લાંબુ થઈ ગયું તો એનો અર્થ વાંદરો થાય, મરકટ. હરિરસ. અને દરેક મંત્રની આગળ તમારે હરિ ઓમ એમ બોલવું પડે. ગાયત્રી મંત્ર હોય, વેદ મંત્ર હોય, એના પેલા હરિ ઓમ એમ બોલ્યા વિના મંત્ર ઉચ્ચારણ કરો તો એ મંત્ર ફળ આપતો નથી. જે વેદ ગાતા હોય, જે ઉદગાતા હોય, વેદ ગાયન કરતા હોય, એના માટે તો આ ખાસ સીધે સીધો મંત્ર શરૂ થાય. મંત્ર બદલે એટલે વળી હરિ ઓમ એમ શબ્દ આવે વેદાંતમાં. અહીંયા મારો કહેવાનો અર્થ છે કે હરહ હરતી પાપાની, હરિહી હરતી પાપાની. જે હરણ કરી લે જીવના પાપને, તાપને, દુઃખને એને હર કહી શકાય, એને હરિ પણ કહી શકાય. એમાં વ્યાકરણની દ્રષ્ટિએ પણ કાંઈ કોઈ ભેદભાવ આવતો નથી, શબ્દમાં પણ કોઈ ભેદભાવ નથી. હરહ પુલ્લિંગ શબ્દ છે અને હરિહી પણ પુલ્લિંગ શબ્દ છે, એટલે અહીંયા લિંગ ભેદ પણ આવતો નથી. શબ્દમાં ભેદ નથી. આચાર્યોના મત મતાંતરો, જે વલ્લભ મતના આચાર્યો છે એ પણ શિવના ઉપાસક છે, તો આ વૈષ્ણવોને તકલીફ ક્યાં છે? એને પેટમાં ક્યાં દુખે છે એ ખબર નથી. અરે, લાલાનો જયારે જન્મ થયો ને ત્યારે ભગવાન કૈલાસનો રાજા ભગવાન શિવ સંન્યાસીનું રૂપ લઈને લાલાના દર્શન કરવા આવ્યો. આજે પણ ગોકુલ ગામની અંદર જઈને તમે લાલાજીના દર્શન કરવા જાઓ ને તો લાલાજીના ભવનની વચ્ચોવચ્ચ એક શિવ મંદિર છે.
અને લાલાના દર્શનના આશા લગાવીને બેઠા હતા, મને કનૈયાના દર્શન કરાવવામાં મને ભિક્ષા નથી જોઈતી, મને તારા ફળ ફૂલ અન્ન વસ્ત્ર મને કાંઈ ન જોઈએ, આમ તો જોગી હે, આમ કુક્યા ચાહે. ભગવાન શિવ કહે છે, અરે અમને તો લાલાના દર્શનની ઈચ્છા છે. માં જશોદાને થયું, મારો લાલો નાનો એવો ને તું આવો ખખડધજ બાવો, ને તારા હાથમાં હું મારા કોમળ લાલાને દઉં ને ક્યાંક મારા લાલાને કાંઈક નજર લાગી જાય તો. ના બાવા, માં જશોદા તો ભોળા સ્વભાવના ને શિવને એ બાવો જ સમજતા હતા, સંન્યાસી જ સમજતા. નહીં દઉં, માં જશોદા એ તો બારી બંધ કરી નાખી. અરે માં દર્શન કરવા માટે છે કેટલા દૂરથી પર્વત પહાડ નદી કોતર ખૂંટો ખૂંટો આવું છું, જો મારી પાદુકા હોય તૂટવા માંડી ગઈ છે, અમને દર્શન કરવા આપો. માં જશોદાએ કીધું, મારા લાલાની રક્ષા કરજો, મારા લાલાને વળગી ન રહેતા તમે, તમારી આંખો જોઉં કેવી લાલ લાલ છે ને આખા શરીરે ભસ્મ ધારણ કરી છે, મારો લાલો બી જાય. જોગીએ કહ્યું કે માં જશોદા તુજે યે માલુમ નહીં, મેં બહુત ત્રિકાલ જ્ઞાની, તેરે બચ્ચે કા સબ જ્યોતિષ દેખ લુંગા. જ્યાં માને એમ કહ્યું, મારા દીકરાનું જ્યોતિષ આ બાવાજી આ લાલાજીને નું બધું જ્યોતિષ જોઈ દેશે આ સંન્યાસી. હાથમાં લાલાને ગોળ મટોળ વીટી, કપડાથી વીટી, અને કહ્યું કે લ્યો જરા કપાળ બતાવું તો ચાલે. એ કે ના, ખાલી કપાળથી નહીં ચાલે. અને લાલાને માથે જે વસ્ત્ર ઓઢાડ્યું હતું એ ખોલ્યું, અને લાલાજીની દિવ્ય મૂર્તિ જ્યાં ભગવાન ભોળાનાથના હાથમાં આવીને લાલાજીના દિવ્ય રૂપના દર્શન કરી અને ભગવાન ભોળાનાથને સમાધિ લાગી. અને ભગવાન ભોળાનાથે યોગી લીલા બતાવી, હાથમાં ત્રિશુલ હતું, ભોળાનાથ સંન્યાસીનો વેશ લઈને આવ્યો. હર હર મહાદેવ બોલતા બોલતા ત્રિશુર ખોલી દીધું ગોકુળ ગામના એ નંદ બાબાના ભવનમાં, કે અબ યહાં સે જાયેંગે હી નહીં, યહી આસન લગા દેંગે. માં જશોદા તો ધ્રુજવા માંડી ગઈ, અરે રે આવો બાવો હવે ઘર મૂકી જાશે નહી, મારો લાલો નાનો એવો અને એને નજર લાગી જાય તો. એમ કહેવાય કે ભગવાન ભોળાનાથ સંન્યાસી નું રૂપ લઈને આવ્યા હતા, પણ ત્રિશુલ ખોળીને અહીંયા આનંદ ભવનના આંગણે બની બેસી આસન જમાવીને બેસી ગયા. એટલે મહાદેવનું એક નામ થયું આશેશ્વર મહાદેવ. શ્રાવણ માસ છે, મજાનો ગુરુવાર જેવો પવિત્ર દિવસ છે. બોલો આશેશ્વર મહાદેવ કી. ત્રિશુલ ખોળી અને આશેશ્વર મહાદેવના ખોળામાં લાલાજી રમે છે. ભગવાન ભોળાનાથે માં જશોદાને કહ્યું, મૈયા અરે તેરા લાલા તો બહુ દિવ્ય, મેં માં જશોદા સાંભળતી જ રહી છું. અરે મહાત્માજી બતાવીએ તો સહી, ક્યાં ક્યાં હે? ભગવાન ભોળાનાથે કહ્યું કે માં જો માં આ તારો લાલો છે એ મોટો બહુ બડે સુવર્ણ નગરી કા રાજા હો જાયગા. અરે માને તો એટલો આનંદ આવ્યો, અરે રે મારો લાલો સોનાની નગરીનો રાજા, અભી ઓર ભી સુન માં, તેરા યે જો લાલા હે ઇસકે લિયે એક નહીં દો નહીં તીન નહીં. માં બોલ રહી, ક્યા એ ક્યાં ગિનતી કરવા રહે? ભગવાન ભોળાનાથે કહ્યું, મૈયા યે જો તેરા લાલા હે ના ये एक नहीं दो नहीं तीन नहीं 16108 पत्नी के साथ शादी करेगा, 16108 धर्म पत्नी हसे तारा लाला नी. जा मथुरा नगरी में जाकर के अभी से साड़ी खरीद के ले आओ, इतनी 16108 साड़ी खरीदनी होगी. અને માં જશોદાના તો રોમ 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 માં ખુશી ખુશી વ્યાપી ગઈ. ભગવાન ભોળાનાથે લાલાજીના દિવ્ય દર્શન કર્યા. એમ કહેવાય છે કે
ભગવાન ભોળાનાથ એટલા બધા ભાવાવેશમાં આવી ગયા અને માં જશોદાને કહે છે, મૈયા એ સબ ગોપી આપકે બચ્ચે કો કુછ ન કુછ દે રહી હૈ, કોઈ વસ્ત્ર દે રહી હૈ, કોઈ કુછ પહેનને કા દે રહી હૈ, કોઈ ખાને પીને કા દે રહી હૈ, મુજે ભી ઈચ્છા હોતી હૈ કે મેરે લાલા કો કુછ દું, પર ક્યા કરું મૈયા, મેરે પાસ તો કુછ હૈ હી નહીં, મેરી જોલી ભી ખાલી। ભગવાન ભોળાનાથનો આવો નિર્દોષ સ્વભાવ જોઈને માં જશોદા કહેવા માંડી, અરે મહાત્માજી કોઈ બાત નહીં, આપ કુછ ન દેંગે તો ભી ચલેગા, આપ આશીર્વાદ દેના બસ। ભોળાનાથે કહ્યું કે મૈયા એસા નહીં કે અમારે પાસ કુછ નહીં હૈ, જો હવે ભગવાન ભોળાનાથ વાત બદલાવે, એસા કુછ નહીં હૈ કે અમારે પાસ કુછ નહીં હૈ, અરે બહુત બડા ખજાના હૈ, તેરે લાલા કો દેતે જાઉંગા। લાલાજીની દિવ્ય મૂર્તિને પોતાના ખોળામાં સળખી બેસાડી અને વાંકડિયા વાળને આમ કુંચિત કેશને ગૂંથતા ગૂંથતા એમ કહેવાય કે ભગવાન ભોળાનાથે પોતાના જોલીમાંથી એક મોર પીછનું પીછું કાઢ્યું અને સૌથી પહેલા ભગવાન ભોળાનાથે મોર પીછનું મુકુટ, મોરનું જે પીછું હતું એ કનૈયાના વાંકડિયા કુંચિત કેશમાં આમના ખોળી મૂક્યું, આમ મજાનું કલમ જેવું કરી દીધું, કોઈ રાજા મહારાજાના સાફાની ઉપર જેમ કલગી હોય એમ કલગીની જેમ આમ આમ મોરનું પીછું ખુછાડી દીધું। અરે વારે લાલા કેસા યોગી જૈસા દીખતા હૈ સર પર પંખ લગા કે, અને એમ કહેવાય કે લાલાજીની દિવ્ય મૂર્તિને પોતાના ખોળામાં બેસાડીને ભગવાન ભોળાનાથે ઘણી વાર સુધી કનૈયાને રમાડ્યું અને સૌથી પહેલું મોર પીછનું મુકુટ, મોરનું પીછું ભગવાન ભોળાનાથે ગિફ્ટમાં આપ્યું, જે ઓલી બધી ગોપીઓ દાન કરતી હતી, ગોપીઓ ભેટ કરતી હતી, આ ભોળાનાથને એમ થયું કે હું એ કાંઈક ભેટ કરું, ભેટ દેવા માટે બીજું તો કાંઈ હતું નહીં, એટલે મોર પીછું હતું એ કનૈયાને આપ્યું। આ હરિને હરની દિવ્ય લીલા છે। ભોળાનાથ તો જંગલમાંથી આમ પસાર થતા આવતા હતા, મોરપીછની બદલીમાં પોપટના પીછા સારા લાગે મજાના, બીજા કેટલાય જંગલમાં સારા સારા રૂપાળા પંખીના પીછા સરસ લાગે, પણ મોરપીછનું જ મુકુટ આપ્યું, કારણ કે મોરની અંદર એક ગુણ છે। ભગવાન ભોળાનાથ પોતે પણ દિવ્ય રૂપ લઈ, સંન્યાસીનું રૂપ લઈને મોરનું પીછું કનૈયાના મસ્તક ઉપર મૂકીને બોલ્યા છે કે દેખ મૈયા એ તેરા લાલા હૈ જોગી જૈસા દિખતા હૈ, યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૃતિ ધ્રુવા નીતિર મતિર મમ। કનૈયાને યોગેશ્વર એટલે કહેવાય છે કે એના માથા ઉપર મસ્તક ઉપર મોર પીછનું મુકટ છે, આ ભગવાન ભોળાનાથે મોર પીછ આપ્યું ને પછી તો માએ એમાં મજાનું મુકુટ ઘડ્યો, એમાં મજાના મોતીના દાણા ચોટાડ્યા, એમાં કેટલી જરી ને કોડી ને ચણોઠી ને બધું ચોટાડીને મજાનો મજાનો રૂપાળો મજાનો લાલા જેવો ને જેવો રૂપાળો મુકુટ બનાવ્યો અને મોર પીછનો મુકુટ કનૈયાને પહેરાવ્યો। ભગવાન ભોળાનાથે મોર પીછ એટલા માટે આપ્યું કે મોરમાં એક ગુણ છે, બીજા અનેક દુર્ગુણ છે, તન વિચિત્ર અહી આહાર ચિત્ત ઘોર, સાહિત્યકારો બહુ મજાની વાત લખે કે તન વિચિત્ર અહી આહાર ચિત્ત ઘોર પર જાકે હરી પંચધર તાકે કહત સબ મોર। મોરલાની અંદર કોઈ જાતનો સદગુણ નથી, મોરના ડોક આંખ પાંખ આ બધાનો કલર જુદો, બધાનો રંગ જુદો છે મોરમાં, તન વિચિત્ર અને અહી આહાર, મોર લો કાંઈ આપણી જેમ ફલારી નથી, મોર તો ઈયળ નાગને પણ ખાઈ જાય, મોરના ખોરાક કઈ શુદ્ધ નથી, મોરનો ખોરાક શુદ્ધ નથી, એનું અંગ આખું વિચિત્ર છે, અહી આહાર ચિત્ત ઘોર, અને મોર છે એ કઈ નિર્ભય પણ નથી, આ ચોમાસામાં થોડીક મેઘ ગર્જના થાય ને
એટલે તરત જ મોર રાડો પાડવા માંડે, મિયાઉ મિયાઉ માંડે બોલવા, કોઈ પતરું લોખંડ ખખડે તોય માંડે અવાજ કરવા. એટલે ઈ ભયગ્રસ્ત છે, અભયત્વ એનામાં નથી. જો આ બધા દુર્ગુણના વર્ણન કરે છે, મોરની અંદર રહેલા દુર્ગુણ, તન વિચિત્ર આહાર ચિત્ત ઘોર, એ બીકણો છે, બીવે છે બધી વાતમાં. પણ જાકે હરિ પંચ ધર તાકે કહત સબ મોર, ભગવાન ભોળાનાથે એના માથા ઉપર પીછું મૂક્યું ને, તાકે કહત સબ મોર. નહીતર મોરલાનું નામ તો હતું મયુર, પણ હવે બધા મોર કહે છે. મોર એટલે ગુજરાતી ભાષામાં આગળ. પ્રાકૃત ગુજરાતી તમે વાંચી સાંભળી નહીં હોય, નહીતર એમાં ઈ ભાઈ તો બધાથી મોર નીકળી ગયો. એટલે જે આગળ નીકળી જાય એને એને મોર કહેવાય. પ્રાકૃત ગુજરાતી છે. ઈ રેસમાં બે જણા દોડતા હતા ને ભાઈ, એમાંથી એક રેસર બહુ મોર નીકળી ગયો, એનાથી આગળ નીકળી ગયો. કદાચ આ ઇંગ્લિશ ની અંદર વન્સ મોર શબ્દ એનામાંથી જ આવ્યો લાગે છે. ફરીથી આગળ કે ને, કોઈક સારું ગાય તો કે વન્સ મોર આગળ નીકળી છે. આ મોરની અંદર અનેક જાતના દુર્ગુણ છે, તન વિચિત્ર અહી આહાર ચિત્ત ઘોર. પણ મોરની અંદર એક સદગુણ છે, અને એ સદગુણ એમ છે કે પક્ષીવિદ માણસો એમ કહે છે, જે પક્ષીઓના જીવન ધોરણને જાણવા વાળા નિષ્ણાંતો છે, એના કહેવા પ્રમાણે મોર ક્યારે ઇન્દ્રિય સુખ ભોગવતો નથી. જનન કાળ જ્યારે આવે મોરનો, ત્યારે એમ નિષ્ણાંતો એમ કહે છે કે એ મોર સોળે કળાએ આમ કળાબ કરે, અને પછી થનગન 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 વાદળના ગળગડાટ સાથે નાચતો હોય, અને ત્યારે મયુરી એટલે કે ઢેલ એની પાસે નાચતી નાચતી આવે, અને બંને વચ્ચે એટલો બધો પ્રેમ ઉભરાય, અને એ સમયે મોરના આંખમાંથી એક પ્રકારના અશ્રુ બિંદુ જળે. મોરની આંખમાંથી એક પાણીના ટીપા જેવા અશ્રુ જેવા બિંદુ પડે. કવિઓ એમ કહે છે કે મોરને ઢેલ પ્રત્યેનો રહેલો પ્રેમ એ આંસુ બનીને વહેવા માંડે. ચોમાસાના સમયમાં મોર નૃત્ય કરતો હોય, સામે ઢેલ નૃત્ય કરતી હોય, અને એ સમયે એ મોરની આંખમાંથી જે બિંદુ સરે, એમ કહેવાય કે મયુરી એટલે કે ઢેલ, જેને ગુજરાતીમાં ઢેલ કહે છે, એ ઢેલ એ મયુરના આંખમાંથી પડતા અશ્રુ બિંદુ જેવા પ્રવાહીને એ પી જાય છે, અને ત્યાર પછી ઢેલ ગર્ભવતી થઈ અને પોતાના મોરના વંશને આગળ ચલાવે છે. અહીંયા દૈહિક સુખ ભોગવતો નથી, અને જે દૈહિક સુખ ન ભોગવે એને યોગી કહેવાય. બધું સુખ હોવા છતાં પણ એ સુખમાંથી સુખમાંથી એની વૃત્તિ ઉઠી જાય એને યોગી કહેવાય. ઇન્દ્રિય સુખને, ઇન્દ્રિયની બધી વૃત્તિને કુર્માસન કરી અને કાચબો જેમ પોતાનામાં આમ સમાવી લે, અંદર ભીતર એવી રીતે સમર્થ યોગી ક્યારે પણ સુખનો ઉપભોગ કરતો નથી. દેખીતી રીતે શરીર ભલે ને સુખથી દેખાતું હોય, પણ એ સુખમાં એની બિલકુલ વૃત્તિ ના હોય. ઇન્દ્રિય સુખ ન ભોગવે અને અંતરમાં જે સ્થિર રહે એને યોગી કહેવાય છે. અને યોગીનો અધિપતિ દેવતા લાલાજી છે, એટલે એને યોગેશ્વર કહેવાય છે. યત્ર યોગેશ્વર, અને પોતે યોગી છે એટલે ગીતામાં જો ઘડીએ વળીએ કીધું, તસ્માદ યોગી ભવ અર્જુન, તસ્માદ યોગી ભવ અર્જુન, હે અર્જુન તું વિષાદ ન કર, તસ્માદ યોગી ભવ અર્જુન. આ વિષાદને શાંત કરવા માટે તું જે મમત્વથી વાત કરસ ને, એ મમત્વનો ત્યાગ કરી દે, અને તસ્માદ યોગી ભવ અર્જુન, તને એમ કરવા માટે યોગી થવું પડશે. ગીતાની અંદર વધુ ને વધુ પુનરુક્તિ જો થઈ હોય,
ફરી ફરી જો રિપીટ રિપીટ કર્યો હોય તો એક જ શબ્દ છે તસ્માદ યોગી ભવ અર્જુન, એટલા માટે હે હે અર્જુન તું યોગી થઈ જા, તું યોગી થાય એમ કોણ કહી શકે? જે યોગી હોય એ બીજાને યોગ માર્ગે લઈ જાય, ભોગી કોઈ દિવસ કોઈને યોગ માર્ગે લઈ જાય ખરો? જે યોગને જાણતો હોય એ બીજાને એમ કે તું યોગી થઈ જા, એટલે તમારે કૃષ્ણ ભગવાનને લાલાજીને યોગેશ્વર સમજવા જ પડશે, કારણ કે પોતે યોગી છે. એટલા માટે અર્જુનને કહે છે તું યોગી બની જા, તું યોગી બની જા. અને માથા માથે મોર પીછનું મુકુટ છે લાલાજીને, માથા ઉપર મોર પીછ સૌથી પહેલા ભગવાન ભોળાનાથે આપ્યું. હવે ભોળાનાથનો અને લાલાનો જો આટલો બધો ઘનિષ્ઠ સંબંધ હોય તો આ વૈષ્ણવોને ક્યાં પેટમાં દુખે છે બોલો? અરે વલ્લભાચાર્ય પોતે શિવ ઉપાસક હતા, હરમાં કોઈ દિવસ ભેદ માનવું ચાર ચાર વેદના જાણતા બ્રાહ્મણો પણ હરિહર કરો હરિહર કરો એમ બોલે, ત્યારે હરિહર હરિહર બોલે ત્યારે એ અન્નનો ગ્રાસ મોમાં મૂકવાનો અધિકાર પ્રાપ્ત કરી શકે છે. હરિહરનું ઉચ્ચારણ કર્યા વિના એક અન્નનો પોળિયો પણ મુખમાં મૂકવાનો જીવને અધિકાર નથી. લાલાજીના દિવ્ય દર્શન થયા છે. આ દસમા સ્કંદની અંદર આ પરમહંસની સંહિતા છે, પણ દસમા સ્કંદની અંદર તો યોગીજનો ભક્તજનો વિદ્વાનો પંડિતો આમ પાગલ બની ગયા છે લાલાજીના સ્વરૂપને જોતા જોતા. એટલે દસમ સ્કંદની અંદર લાલાજી પ્રગટ્યા છે. આ દસમ સ્કંદને સમજવા માટે બુદ્ધિની જરૂર નથી, અગિયારમા સ્કંદમાં બુદ્ધિ જોઈએ, કારણ કે એ તત્વજ્ઞાનથી ભર્યો છે. પણ દસમો સ્કંદ છે એ ઠાકોરજીના વાણીમય રૂપની અંદર ભગવાનનું હૃદય છે, અને હૃદયની અંદર બુદ્ધિનો વાસ નથી. હૃદયથી દિલથી ચાહનાથી જો તમે લાલાને સમજશો સાંભળશો તો લાલો સમજાશે. એટલે આ દસમ સ્કંદ છે એ વાંગમય મૂર્તિમાં ભગવાનનું હૃદય છે, અને હૃદયથી જ આ દસમા સ્કંદની કથા સાંભળવાની છે, દિલથી બુદ્ધિથી નહીં. બુદ્ધિનું કામ દસમા સ્કંદમાં નથી, એ અગિયારમા સ્કંદમાં વાપરી શકો તમે. આ દસમા સ્કંદની જે કથા છે ને એ અતિ દિવ્ય છે. દસમા સ્કંદની અંદર પાંચ ગીત છે, એમાં સૌથી પહેલું છે યુગ્મ ગીત, પછી છે વેણુ ગીત, ત્રીજું છે ગોપી ગીત, પછી છે ભંવર ગીત, અને પાંચમું છે મહિષી ગીત. આ પાંચ ગીતને રાસ પંચાધ્યાયી કહેવાય છે. બોલો, રાસ પંચાધ્યાયી એટલા માટે કે પંચ તત્વના પુતળા ધારણ કરનારા આ મનુષ્યો, મનુષ્યનું શરીર પંચ તત્વથી છે, પૃથ્વી જળ અગ્નિ વગેરે. એ પાંચ, જેમ પાંચ તત્વ દેહમાં છે ત્યાં સુધી દેહ સુરક્ષિત છે, એવી જ રીતે દસમ સ્કંદની અંદર રહેલા આ જે પાંચ રાસની જે કથા, યુગ્મ રાસ, યુગ્મ ગીત, ભંવર ગીત, વેણુ ગીત, મહિષી ગીત, ગોપી ગીત, આ પાંચે પાંચ ગીત જે છે ને એ હૃદયને ધબકતું રાખવા માટે પંચ પ્રાણ છે. શરીરમાં જેમ ધબકારા ચાલુ રાખવા હોય તો પંચ પ્રાણ જો સંતુલિત હોય તો આ ધબકારા ચાલુ રહે. આ પાંચ પ્રાણમાંથી એકાદો પ્રાણ ઊંચો નીચો થાય, અપાનની જગ્યાએ પ્રાણ આવી જાય, પ્રાણની જગ્યાએ અપાન આવી જાય તો અચ્યુતમ કેશવ, તો પૂરું થઈ જાય. મંડે પીઠને એસિડિટી વધવા, ઓડકારા મંડે ખાવા, ઘણા છે તે છીકું મંડે ખાવા, ઘણા બગાસા મંડે ખાવા, એ બધા પ્રાણ ઉપપ્રાણની ક્રિયા છે.
तो पंच प्राण ज्यां सुधी बरोबर संतुलित चालता हसे त्यां सुधी आ काया सुरक्षित रहेशे। एवी रीते आ पांच रास जे छे एनी जो तमे कथा ध्यान पूर्वक सांभळशो तो भक्ति रूपी हृदय जे छे ई जीवंत रहेशे। भक्ति रूपी हृदय ने जीवंत राखवा माटे आ रास पंचाध्याय नी कथा सांभळवानी छे। कथा प्रारंभ थाय नथी पहेला बहेनो बधा रास रमता હોય છે એમાં કાયા છે ને એની અંદર એ રાસ ચાલુ જ છે। પૃથ્વી જળ અગ્નિ વાયુ રૂપી પંચ તત્વનો રાસ, રસ રૂપ ગંધ શબ્દ સ્પર્શ એ પાંચે પાંચ ગુણનો રાસ ચાલુ છે। એવી જ રીતે જે વૈષ્ણવજનો છે એ આ રાસ પંચાધ્યાયની કથાને સાંભળી અને ભક્તિ રૂપી હૃદય આકાશની અંદર લાલા સામે લાલાની સાથે નિત્ય રાસ રમે છે। રાસ શબ્દનો અર્થ જ થાય છે રસસ્ય વૃદ્ધિ ઇતિ રાસઃ। રસસ્ય વૃદ્ધિ, રસ શબ્દની વૃદ્ધિ થાય તો વૃદ્ધિ રાત એ ચ, જ્યાં જ્યાં વૃદ્ધિ હોય ત્યાં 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 અ માંથી આ થાય, ઈ માંથી એ થાય, ઈ દીર્ઘ ઈ માંથી અઈ થાય, એ એ બધા વ્યાકરણના સૂત્ર છે। તો રસ શબ્દની અંદર અ જ રસ, ત્યાં સ અડધો ન લખી શકો, રસ એમ લખવું પડે। તો સ ર વત્તા અ વત્તા સ વત્તા અ રસ। તમને લાગશે હું વ્યાકરણ ભણાવવા બેસી ગયો કે શું, પણ અહીંયા હું આપને સમજાવવા માંગુ છું કે રસ તો છે જ, જીવને રસથી ભરેલું છે। ક્યારેક વિયોગ રૂપી રસ, ક્યારેક સંયોગ રૂપી રસ, ક્યારેક શ્રૃંગાર, ક્યારેક વિભત્સ, અને જે ગ્રસ્તીઓ છે એને રોજ રસનો તો રોજનો અનુભવ થાય, ભાઈઓ બહેનોને બધાને થતો હોય છે। ક્યારેક ક્રોધ્ર રસ, ક્યારેક ભયાનક રસ, પણ આ નવે નવ રસ ત્યાં સુધી છે કે જ્યાં સુધી જીવનમાં ભક્તિ રસ નથી આવ્યો। જ્યારે જીવનમાં ભક્તિ રસ આવશે ને એટલે એ બધા રસની વૃદ્ધિ થઈ જશે, એટલે રસ માંથી શબ્દ બનશે રાસ। ત્યાં રસની પૂર્ણતા ભક્તિ રસથી થાય છે। ભક્તિ રસ પણ સાહિત્યકારો એ સ્વીકાર્યો છે, નહીતર નવ જ રસ છે શ્રૃંગાર રોદ્ર આદિ, એ નવ જ રસ છે। પણ વિશ્વનાથ નામના એક ઋષિના મત પ્રમાણે શાંતો નવમો મતઃ, નારદ ઋષિના મત પ્રમાણે ભક્તિ દસમો રસઃ। નારદીય ભક્તિ સૂત્ર કહે ભક્તિ છે એ રસ છે। વિશ્વનાથ નામના ઋષિ કહે શાંતો નવમો મત, શાંતો મમ મત, શાંત રસ નામનો પણ એક રસ છે એવો વિશ્વનાથ નામના ઋષિનો મત છે। સાહિત્ય દર્પણ ચંદ્રાલોક આદિ ગ્રંથોમાં એનો ઉલ્લેખ છે। તો આ શાંત રસનો અનુભવ ક્યારે થાય? પૂર્વેના બધા રસનો પેલો અનુભવ થાય ત્યાર પછી તમે શાંત રસમાં પ્રવેશ કરી શકો, અને શાંત રસ પ્રાપ્ત થયા પછી શ્રેષ્ઠતમ રસ આવી જાય ભક્તિ રસ। અને ભક્તિ રસ જ્યારે જીવનમાં આવે ત્યારે આ નવે રસ ફીકા પડી જાય, પછી ભક્તિ રસમાં જીવ તરબોળ થઈ જાય। હવે ભક્તિ રસનો પ્રાદુર્ભાવ જ્યારે હૃદય આકાશમાં થાય ત્યારે રસ શબ્દની વૃદ્ધિ થઈ કહેવાય, અને રસમાંથી શબ્દ બને રાસ। એટલે જો ગોપી ગીતની અંદર બધા રસનો અનુભવ કર્યો છે, ગોપી ગીતનો જ્યારે આવશે સમય ત્યારે સમજાવશું। આ કલાકનો સમય આપવામાં આવે છે ને મોટી ઉપાધિ છે, નહીં તો આખી રાત તમને કહેતો રહું, ખાલી રાસ પંચાધ્યાયના ગોપી ગીતની કથા રાતની રાત કાઢી નાખું, એક કલાકમાં શું થાય, પણ તોય તૃપ્ત થઈને રહીએ બસ, યથા લાભ સંતુષ્ટ
જે પણ કઈ છે એમાં લાભાન્વિત રહી. ભક્તિ રસ જીવનમાં આવે એટલે બધા રસ સમી જાય, પણ રસની વૃદ્ધિ થાય એટલે કે રસમાંથી રાસ બને. અને સંગીત શાસ્ત્રના નિયમ પ્રમાણે પણ તમે રાસ છે એ બેઠે બેઠે ગવાય નહીં. સંગીત શાસ્ત્રના જે મત છે ભરત આદિ ઋષિઓના, એના પ્રમાણે વાદ્યમ ગાયનમ ગીતમ તદા સંગીતો ઉચ્યતે. ગાયન, વાદન અને નર્તન આ ત્રણે ત્રણ ક્રિયા જયારે એક સાથે બને ત્યારે રાસ થયો કહેવાય. રાસ ખાલી તબલા વગાડવાથી ન થાય, રાસ બેઠે બેઠે ગાવાથી ન થાય. એવી રીતે ખાલી કોઈ સાજ વગાડવાથી પણ રાસ ન થાય. રાસ ક્યારે થયો કહેવાય? ગાયનમ વાદનમ નર્તનમ ચ પૂર્ણ સંગીતો ઉચ્યતે. ગાયન, વાદન અને નર્તન આ ત્રણે ત્રણ ક્રિયા જયારે એક સાથે એક જ સમયે એક જ દેશકાળમાં જયારે બને ત્યારે એને રાસ થયો કહેવાય. એટલે આ પંચ રાસ જે છે ને એમાં પૂર્ણતા છે, તો જ રાસ શબ્દ આવે. આ રાસ પંચાધ્યાયની કથા દસમ સ્કંદની અંદર રહેલી છે. પૂતના જ્યાં કનૈયાને આ દુગ્ધ પ્રદેશ વિષ યુક્ત દેવા જાય એનાથી પહેલા તો પૂતનાને મહામોક્ષ આપવાનું ભગવાને નક્કી કર્યું, લાલાજીએ નક્કી કર્યું. અને દુગ્ધ પ્રદેશને મુખમાં મૂકી અને લાલાએ એવો જોશથી પ્રાણ ઉચ્છવાસ લીધો કે પૂતનાના પાંચે પાંચ પ્રાણ વિતાય અને દેહને ઉપરાતી, દેહ છે એ ઉપરતી થઈ ગયો. પાંચે પાંચ પ્રાણ હતા એ બધા વીટી નાખ્યા કનૈયાએ. શ્વાસથી જોશથી દુગ્ધ પ્રદેશમાંથી ઉચ્છવાસ લીધો ને પૂતના એ જ સમયે નિધનમ ગતઃ અને ગતઃ પ્રાણ થઈ ગયું. ગોકુળ ગામમાં પૂતના નીચે પડી, પૂતનાનું શરીર મોટું કદાવર એક જાળવા ઉપર પડી, એક જાળવું બીજા ઉપર પડ્યું, બીજું ત્રીજા ઉપર પડ્યું, જાળવાનો ઢગલો થઈ ગયો. એમ કહેવાય કે પૂતનાની ચિતા ગોઠવવી ન પડી, પોતે પોતે પોતાના હાથેથી ઓટોમેટિક ચિતા ગોઠવાઈ અને એના ઉપર પૂતના પડી. ગોવાળિયાઓ ભેગા થઈને અગ્નિ સંસ્કાર કરી નાખ્યો. આ બાજુ ધુમાળા ઉડતા હતા ત્યારે નંદ બાબા મથુરા નગરીમાંથી ટેક્સનો બધો હિસાબ કરી કંસ રાજાને દઈ અને ગાડું લઈને પાછા આવતા. અને દૂરથી જ્યાં ધુમાળા દેખાણા ને એટલે નંદ બાબાને થયું કે નક્કી મારા નાના એવા ગોકુળ ગામમાં કોઈક બુઢો ગોવાળિયો ગુજરી ગયો લાગે છે, એને અનેક જાતના અપશુકનના એંધાણ દેખાણા. એટલે નંદ બાબાએ એ જ સમયે ગાડાની ગતિ વધારી અને જ્યાં ગોકુળ ગામમાં આવીને નંદ બાબાએ નજર કરી ત્યાં તો આ કદાવર પૂતનાનું શરીર બળતું. અભાવે પણ લાલાના દર્શન થયા હતા અને અભાવે પણ લાલાજીના ચરણ, લાલાજીના શ્રી અંગનો સ્પર્શ થયો. એટલે પૂતનાના બળતા દેહમાંથી સુગંધ છૂટતી હતી, નહીતર હતી રાક્ષસી, તામસ પ્રકૃતિની હતી તો એનામાંથી તો દુર્ગંધ આવવી જોઈએ ને. જેના શરીરમાં તમો ગુણો વધે ને એટલે પછી એની બાજુમાં બેસવું મુશ્કેલ થાય. એક મિનિસ્ટરોની સભામાં ગયો, મને એમ થયું કે જાણે જીવતા નરકમાં ગયો. વિચારોની અસર શરીરના શરીરની સુગંધ ઉપર પડે છે. પતિ પૂતના રાક્ષસી, પણ રાક્ષસી પૂતનામાંથી દુર્ગંધ આવવી જોઈએ, પણ અહીંયા તો સુગંધ આવતી હતી. સુકામ કે એને બ્રહ્મ દર્શન થયા હતા, લાલાજીના મુખારવિંદ જોયા હતા, લાલાજીના હસ્તારવિંદ ચરણારવિંદનો સ્પર્શ થયો હતો. આવા સામર્થ્ય યોગી લાલાજી એનો સ્પર્શ થવા માત્રથી પૂતના નો દેહ એ સુગંધિત બની ગયેલો. નંદ બાબાએ તો ત્યાં ગોકુળ ગામની અંદર આવતાની સાથે જ માં જશોદાને કહ્યું, દેવી તમને આ લાલાને સાચવતા આવડતું નથી, આવી ભયાનક રાક્ષસી મારા કનૈયો ક્યાં છે, મારો કનૈયો દિયો મારા લાલાને. દોડતા દોડતા આંગણામાં જઈને લાલાને તેડી લીધું. બધી ગોવાળિયાઓ, બધા ગોવાળિયાઓ, ગોપીઓ,
બધા નંદ બાબા સામે હાથ જોડીને આ બધી આપ વીતી સંભળાવી, આ નાનકડી હતી ગોપી જેવી લાગતી હતી, અમને ભરોસો આવી ગયો, બધું સમજાવ્યું. અને નંદ બાબાના આંગણે આનંદ આનંદ છવાઈ ગયો છે. લાલાજીની લીલા તો અતિ દિવ્ય છે. પછી તો લાલાજીએ અનેક દાનવોને માર્યા. એક ભવંડરનું રૂપ લઈને એક દાનવ આવ્યો, વંટોળિયાનું સ્વરૂપ લઈને એને પણ નિધનમ ગતહ ને ગતહ પ્રાણ કર્યો. નાની એવી શિશુ અવસ્થામાં બે બે રાક્ષસને મારી નાખ્યા. પૂતનાનો પરાજય થયો ને એટલે કંસે બીજા એક ભવંડરા અસુરને મોકલાવ્યો. વંટોળિયાને એમ હતું કે લાલાજીને આકાશમાં ઉડાડી દઉં, પણ ભવંડરની ગળું પકડી અને કનૈયાએ રમત રમતમાં આમ થપાટ લીધી ને તે ઓલો વંટોળિયા રૂપી દાનવ હતો એ પણ નિધનમ ગતહ ને ગતહ પ્રાણ થઈ ગયો. લાલાજીનો જન્મ દાનવોનો નાશ કરવા માટે છે, અધર્મને દૂર કરવા માટે છે અને ધર્મની સ્થાપના કરવા માટે છે. આજ ગુરુવારના પવિત્ર દિવસે આ યથાશક્તિ વાઘવિલાસ વાણી વિલાસ રૂપી પુષ્પ ગુરુદેવના ચરણમાં ધરું છું અને આજનું આ વક્તવ્ય સમાપન કરું છું. બધા શ્રોતાગણો જેટલા પણ ઓનલાઈન જોડાયેલા છે એ પણ, જેટલા પણ કથા સાંભળે છે એ બધા શ્રોતાજનોના હૃદયમાં રહેલા ભગવત સ્વરૂપના ચરણમાં વંદન કરી આજનું વક્તવ્ય રૂપી પુષ્પ ગુરુદેવના ચરણે સમર્પિત કરી આવતીકાલે પુનઃ પાછા ફરી મળશું આજ સમયે આજ લિંક ઉપર. અને જન્માષ્ટમીને દિવસે તો બહુ મજાનો ઉત્સવ કરશું. અત્યારે સીધે સીધો જ દશમ સ્કંદમાં પ્રવેશ કર્યો છે, એમાં ઉત્સવની કથા જે છે એ જન્માષ્ટમીને દિવસે કરશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ॐ नमो भगवते वासुदेवाय. ॐ नमो भगवते वासुदेवाय. ॐ नमो भगवते वासुदेवाय. ॐ नमो भगवते वासुदेवाय. ॐ नमो भगवते Thank you.
कृष्णचंद्र भगवान नमः पार्वती पतये हर हर सर्वने जय भगवान। खूब आनंद आयो ने हसमुखभाई शास्त्री जी नो खूब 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 आभार। शास्त्री जी आपने खूब सरस कथा नो रसपान करावियो, खरेखर खूब आनंद थयो। लालाजी ने भगवान शिव मळवा, भगवान शिव ना दर्शन करवा आवे छे अने लालाजी ना दर्शन करता ज भगवान समाधि मां जता रहे छे। ते आख्यान सांभळता तो आपने नी जरे कल्पना करीए छीए त्यां ज अद्भुत आनंद थाय छे। अने हाँ, शिव भगवान शिव कृष्ण भगवान ने मळे तो स्वाभाविक छे कि भगवान ने समाधि तो लागी ज जाय ने। एटले एक खूब मजा आवी कथा सांभळवानी। पूतनानो अवाज मैं जरा खोलता जाऊं ना पेलू पाट अवाज आ इको पड़े सॉरी। तो खूब आनंद थयो ए कथा सांभळीने अने आम अंदर थी आनंद थाय कारण के कथा रूपी अमृत नु पान करवू ए भाग्य नी वात छे। आपणा भाग्य होय तो ज आपणने कथा नु अमृत पान मळे। અને દર વર્ષે અહીંથી મલાવમાંથી કથાનું આયોજન થતું હતું જે કોરોનાને કારણે ગયા વર્ષે નહોતું થયું, એટલે આ વર્ષે ઓનલાઈન પણ કથાનું આયોજન થયું તો ખૂબ આનંદ થયો। બધા જ ભક્તોને ખૂબ મજા આવી, આવી ને મજા યસ ખૂબ મજા આવી, આનંદ થયો, અંતરથી આનંદ થયો। અને ભલે આમ તો થોડું અઘરું છે એક કલાકમાં કથા પૂરી કરવી, चार कलाक माटे जे कथा करता हुए ए कथा एक कलाक में पूरी करवी ए थोड़ू शास्त्री जी महाराज माटे थोड़ू अघरू पड़े स्वाभाविक छे। अने एक कलाक में बधुं ज वणी लेवानुं अने पाछुं आपणे तो आठ दिवस नुं ज राख्युं छे एटले खाली आठ कलाक ज थाय। आठ कलाक में शुरुआत नी पांच मिनिट जाय, पाछळ नी पांच मिनिट जाय, एटले एक कलाक माथी ए समय पण जतो रहे, पचास मिनिट जेवो समय रहे, परंतु छतां शास्त्री जी पोतानो पूरो प्रयत्न करे छे अने आपणने पूरेपूरी कथा नो लाभ टूक में पण आपे तो प्रयत्न करी रह्या छे। ए बदल शास्त्री जी नो खूब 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 आपणे आभार मानीए छीए। शास्त्री जी आप अमने बस आवी रीते हजी चार दिवस बाकी छे अमने कथाना रसमां तरबोळ करी दो एवी अमे पण एनी आशा राखीने बैठा छीए। काले फरी मळीए। प्रमोदभाई नो खूब खूब आभार। प्रमोदभाई सुथारे आपणने सरस मजाना भजनो गाया अने आख्यान कर्युं अने कृष्ण भगवान अने सुदामानुं જે ભક્તિનું વર્ણન કર્યું, નવધા ભક્તિનું વર્ણન કર્યું, એ ખરેખર અદ્ભુત છે। નવધા ભક્તિ એનું જો ડીપમાં વર્ણન કરે ને તો ખૂબ ઊંડું વર્ણન છે, પરંતુ એ પણ શોર્ટમાં વર્ણન કરવું પડે એટલે ફટાફટ બબ્બે લાઈનમાં પણ આપણે સમજાવી દીધું છે। છતાંય પ્રમોદભાઈએ ખૂબ સરસ નવધા ભક્તિનું વર્ણન કર્યું, આમ અંદર આપણને હૈયા સોસરું ઉતરી જાય એવું વર્ણન કર્યું। અને જ્યોતિભાઈએ તો સરસ મજાના ગરબા ગૌરાવ્યા। આજે તો ઘણા બધા લોકો વધારે જોડાના હતા, નાનકડી દીકરી અનન્યા પણ સરસ મજાની ગરબા ગાતી હતી એકલી એકલી, પછી રૂપલબેન અમેરિકાથી એકલા ગરબા ગાતા હતા, આપણા ઘણા બધા બહેનો, આપણા એક બા છે એકલા હોય તો પણ ગરબા ગાય છે, અને જેટલા લોકો સમૂહમાં બેસે છે, અમુક લોકો સમૂહમાં બેસે છે, દસ પંદર લોકો બેઠા હોય છે સાથે એ સમૂહમાં ગરબા ગાય છે, ખૂબ મજા આવે છે, ખૂબ આનંદ આવે છે, ઉત્સાહ થાય છે અને નવરાત્રી જેવું વાતાવરણ લાગે છે, લાગે છે ને? તો આ ચાર દિવસ આપણે ક્યાં જતા રહ્યા ખબર પણ ના પડી, બરાબર ને? હવે આપણી પાસે ચાર દિવસ વધ્યા છે તો એ ચાર દિવસમાં આપણે વધુમાં વધુ લોકોને હજી જાણ કરવાની છે। આજે મેં જોયું ઘણા નવા લોકો પણ જોડાણા હતા, અમુક લોકો ફિટ થઈ ગયા હોય તો અમુક નવા જોડાણા હોય, ફરી પાછું યાદ રાખજો હા, બધાને કોલ કરી દેવાનો છે અને કોલ કરીને બધાને જ કહેવાનું છે જોડાવ છો ને, એ જોડાણા હોય તો કહેવાનું હા સરસ તમે જોડાવો છો સારું છે, અને ન જોડાતા હોય તો જોડાજો અને બીજા લોકોને પણ જોડજો, બધાને ધર્મ લાભ મળે તો પ્રયત્ન કરીશ, બરાબર છે? આપ સૌ જોડાવ છો તો મારા આનંદમાં ઉત્સાહમાં વધારો થાય છે। હવે આજનો દિવસ એટલે કે આજ અત્યારથી અમે ગ્રુપ ખુલ્લું મૂકીશું કાલ બપોરના બાર વાગ્યા સુધી, તમારા કોઈ સજેશન હોય તો અમને સજેશન આપજો, કોઈ
કઈ તમારે અમાર કઈ અમારે સુધારો વધારો કરો કે કઈ સજેશન હોય તો આપજો. અને તમને આ કાર્યક્રમ કેવો લાગ્યો એ પ્રતિભાવ આપજો. બરાબર છે, આપને આ કાર્યક્રમ કેવો લાગ્યો એ વિશે આપના પ્રતિભાવ આપજો. આપના પ્રતિભાવ અમારા ઉત્સાહમાં વધારો કરશે. એટલે આપના પ્રતિભાવ અથવા સૂચનો, એ સિવાય ગ્રુપમાં બીજું કશું મૂકતા નહીં. તો આપણે કાલે મળીએ છીએ. ફરી એકવાર આપ સૌનો આભાર, શાસ્ત્રીજી પ્રમોદભાઈ જ્યોતિબેનનો આભાર, અને અમારી જે ટીમ છે એમનો આભાર, સોનવીકનો આભાર, કૃપાલી અંબાલી આભાર, અને જેમણે જેમણે અમને સપોર્ટ કર્યો છે બધાનો ખૂબ ખૂબ આભાર. અને હા, ગુરુજીના આશીર્વાદથી આપણે આ બધું કરી રહ્યા છીએ. તો આપણે એ તો કેવી રીતે આભાર માની શકીએ, આપણે તો એના ઋણી છીએ. ગુરુજીના, બાપુજીના અને દાદાજીના સૌ ઉપર ખૂબ ખૂબ આશીર્વાદ વર્ષે એ પ્રાર્થના. અને આપ સૌ ખુશ રહો, તંદુરસ્ત રહો, આનંદમાં રહો, ઉત્સાહમાં રહો, અને મોજમાં રહો, અને પરમાત્માની ખોજમાં રહો. કાલે ફરી મળીશું. જય ભગવાન.